મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यं मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं प्रभुं कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विताश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. चला प्रभुपाद की जय. श्री राधा गोविंद प्रणाम. हरे कृष्ण सर्वे ने. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम. લાઈવ રેકોર્ડિંગ ઓન થઈ ગયું છે આપણે. હરે કૃષ્ણ કલ્પેશ પ્રભુજી. તો આજે આપણે ઈશોપનિષદના મંત્ર નંબર 17 અને 18 લેશું. અને એ રીતે આપણે આ ઈશોપનિષદ પુસ્તકની જે લેવલ 3 માં આપણે 3 પુસ્તક લઈએ છીએ એમાંનું આ ઈશોપનિષદ પુસ્તકની આજે આપણે પૂર્ણાહુતિ કરશું. તો આમાંથી કોના ત્રણે ત્રણ પુસ્તક કમ્પ્લીટ થઈ જશે. બીજું આપણે ઉપદેશામૃત છે અને ત્રીજું ભક્તિ રસામૃત સિંધુ છે. અમરીશનાથ પ્રભુજીના તો છે કમ્પ્લીટ બરાબર. કલ્પેશ પ્રભુજીના પણ 3 કમ્પ્લીટ થઈ જશે. આરતી માતાજીના પણ 3 કમ્પ્લીટ થઈ જશે. બાકી લોકોના હજી કંઈક ને કંઈક બાકી હશે. ઓકે, તો જેના કમ્પ્લીટ થઈ ગયા છે અથવા તો જે ઓલરેડી આગળ વધી રહ્યા છે તેના માટે પણ ખુશખબરી છે. આપણે આરતી માતાજી ઓલરેડી ગ્રુપમાં લિંક મૂકી દીધેલી છે લેવલ 3 માંથી લેવલ 4 માં આગળ વધવા માટે. તો આ બધાને વિનંતી, જેની આપણે આ લેવલ 3 માં 3 પુસ્તક કમ્પ્લીટ થઈ ગયા હોય તો આપણે આધ્યાત્મિક યાત્રી જે પ્રમાણે અત્યારે સરસ રીતે આગળ વધી રહી છે એવી શુભેચ્છા સાથે, એવી ભગવાનની પ્રાર્થના સાથે ઓર આપ લેવલ 4 માં જોડાઈને આપ પોતાની યાત્રા આગળ વધારજો. અને ડેફિનેટલી જે પ્રમાણે આપણે આપણું કાર્ય કરવાનું છે, પ્રયત્ન કરવાના છે ભગવાનને પ્રાપ્ત કરવામાં, પછી ભગવાન જ આપણને આંગળી દોરવણી કરશે. પુસ્તકો કયા? ઈશોપનિષદ, ઉપદેશામૃત અને ભક્તિ રસામૃત સિંધુ. હા, મારે તો બાકી જ છે પ્રભુજી. ઓકે માતાજી, આપને ક્યાં બાકી છે? હરે કૃષ્ણ પ્રભુજી, એ હજુ ફર્સ્ટ ટાઈમ જ છે, આજે જ જોઈન થયા છે. અચ્છા ઓકે. અનિતા માતાજીના સિસ્ટર છે. ઓકે સરસ માતાજી. આપની માતા અનિતા માતાજી પણ બહુ સારી સેવા આપી રહ્યા છે. હા, એમને જ આજે મને મોકલી. હા, એમને જ મોકલી મને આજે દી. ઓકે તો માતાજી, આપ પ્રથમવાર જોડાયેલા છો તો આપનો અત્યાર સુધીનો અનુભવ આપો ને. હા પ્રભુજી, આમ તો ગીતાજી તો મેં આમ કેટલી વાર વાંચી હશે, પણ એમાં કઈ સમજણ નહોતી પડતી. પછી વિડિયો ઓન કરો ને માતાજી, સારું રહેશે. હા, અનિતા માતાજીએ જે પછી એ કર્યું ને, એના પછી તો કૃષ્ણ શું છે, આપણે કેવી રીતે રહેવું જોઈએ ને, પ્રભુમાં કેવી, ભગવાનમાં કેવી શ્રદ્ધા રાખવી, આમ બધું કેટલું બધું એમ કેવાય. પણ મને હજી આમ બોલતા ઓછું ફાવે પ્રભુજી, પણ બહુ સરસ રહે છે. કેટલી માળા કરો છો માતાજી અત્યારે? હા, મારે માળા તો જો કોઈ વાર 16 બી થાય, કોઈ વાર 21 બી થાય. ઓકે, એટલે મિનિમમ 16 થાય છે એમ સમજો. હા, 16 થઈ જાય છે. બસ, બહુ સરસ. તો ઓકે, સરસ માતાજી, ડેફિનેટલી જોડાયેલા રહ્યો અને ભગવાનની કઈ કૃપા હશે. આપના બેનને નિમિત્ત બનાવેલા છે કે જેમણે આપને આંગળી ચીંધી અને એમના સલાહ સૂચનથી આમાં જોડાયેલા છો. તો ડેફિનેટલી જેમ જોડાશો ઓર આપણને લાભ જણાતો જશે અને આપની પણ આધ્યાત્મિક યાત્રા આગળ વધતી રહેશે એવી ભગવાનને શુભેચ્છા અને પ્રાર્થના. અને
હરે કૃષ્ણ માતાજી. ઓકે, હા બીજા લોકો જે પ્રથમવાર જોડાયેલા છે, જી હરે કૃષ્ણ માતાજી બોલો. મારા બે બુક તો થઈ ગઈ છે ને ઉપદેશામૃત છે ને એ અડધું થી ચાલુ થયું છે, અડધું બાકી છે. તો હવે તો હું આ 4 માં જોઈન્ટ થઈ શકું કે ફરીથી ઉપદેશામૃત કરું? એકવાર તમે જરા આરતી માતાજીને ગાઈડન્સ લઈ લેજો, એ તમને બતાવી દેશે આના માટે. ઓકે, પ્રભુજી હું ચાલો જિગ્નેશ બીજું. પ્રભુજી પાસે વાત કરીને કહીશ. હા, yes sir. હરે કૃષ્ણ મીરા માતાજી. ઓકે, ચાલો બીજા લોકો જે પ્રથમવાર આપણે જોડાયેલા હોય, એટલે આ લેવલ 3 માં અથવા તો પ્રથમવાર આપણે લોકો મળી રહ્યા હોઈએ, તો એવા કોઈ પાર્ટિસિપન્ટ હોય તો પોતાનો અનુભવ અત્યાર સુધીનો શેર કરી શકે છે, કે અથવા જે એમના ઈશોપનિષદ અત્યારે કમ્પ્લીટ કરવા જઈ રહ્યા છે. તો જિજ્ઞાસા માતાજી, આપનું કઈ અનુભવ? કલ્પેશ પ્રભુજી. હરે કૃષ્ણ આરતી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે? હા માતાજી બોલો. જય જિજ્ઞાસા માતાજી. હા જી પ્રભુજી, અનુભવ તો બહુ સારો રહ્યો. એટલે અમે પેલા ઉપદેશામૃત ને આપણું ભક્તિ રસામાં સિંધુ એવી બુક પૂરી કરી હતી, અને તમારા થ્રુ અમે આજે ઈશોપનિષદ બી પૂરું કરીએ છીએ. તો અનુભવ તો બહુ સારો રહ્યો પ્રભુજી, કે બધું જાણવા મળ્યું. એટલે બધું વાંચ્યું તો હતું, ઉપદેશામૃત ને ભક્તિ રસામાં સિંધુ, ઈશોપનિષદ એમ તો વાંચેલી છે, પણ તમે જેવી રીતે સમજાવ્યું ત્યારે અમે સમજી શક્યા. થેન્ક યુ પ્રભુજી. હરે સરસ કૃષ્ણ. માતાજી, ધન્યવાદ. જોડાયેલા રહેજો માતાજી, અને લેવલ 4 માં બી આગળ વધજો. ઓકે, અમરેશનાથ પ્રભુજી, આપનો કઈ અનુભવ અથવા મારા માટે કઈ સલાહ, સૂચન, માર્ગદર્શન? મારી કોઈ ખામી હોય, મારી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને બતાવો પ્લીઝ. નહીં પ્રભુજી, ઓકે જ છે. આપને તો શું કહેવાનું પછી મારે? કમ્પ્લીટ છે પ્રભુજી, બહુ સરસ. પ્રભુજી, આપની આ ચોથી વખત છે ઈશોપનિષદ. તમે 12/8/23 લીધું હતું, 23/12/23, 2/6/24 અને 28/12/24 આજે છે. ચોથી વાર છે ઉપનિષદ આપની જ બેચમાં. સારું પ્રભુજી, નોંધણી બદલ મને પોતાને ખ્યાલ નથી, ચાલ્યા કરે છે બસ. ભગવાન આપણને નિમિત્ત બનાવે પ્રભુજી, છે. હું નોટ ડાઉન કરું છું ને એટલે માટે. હા, એ તો કહું, સારી નોંધણી છે આપની. મેં પણ નોટ નથી કરવા બધું ચીજ આટલું. ત્યારથી હું જોડે ને જે મેં ક્લાસ ભર્યા છે બધાના, ગીતાના, પછી બીવી ક્લાસ ભરતો હોય તો એસબી ના ટોટલ એસબી ને કોને કેવી તારીખે કયો લીધો, કેટલા નંબરનો શ્લોક થયો, એ બધી એ લખું છું. અરે વાહ, બહુ સરસ પ્રભુજી. આપનું અને લલિત પ્રભુજી બધાનું નોંધણી બહુ સારી છે. પ્રભુજી, જેમાં એની અંદર ક્લાસમાં પહેલા ક્લાસમાં કેટલા પાર્ટિસિપન્ટ હતા એ સાથે લખું છું. ધારો કે પાર્ટિસિપન્ટ 20 છે તો આજના ક્લાસમાં આજની તારીખમાં 20 છે, એ રીતે લખું છું. હરે કૃષ્ણ. વાહ, સરસ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સારી નોંધણી કરો છો આપ. ઓકે, તો ચાલો આપણે આગળ વધતા જોઈએ. 17મો અને 18મો અધ્યાય. આની પહેલા આપણે જયારે 15મો અને 16મો મંત્ર લીધેલો હતો ત્યારે જ આપણે કીધેલું હતું કે ઓલમોસ્ટ 15મા મંત્રથી છે ને હવે ભગવાનની સ્તુતિ અથવા ભગવાનની પ્રાર્થના શરૂ થઈ જાય છે. આપણે 16મા મંત્રમાં પણ થોડું ઘણું ઈ જ હતું. આપણે એના 17 અને 18મા મંત્રમાં તો કમ્પ્લીટલી આ ઈ જ છે. અને આપણામાંથી ઘણા એવા વરિષ્ઠ હશે, ઘણા એવા સિનિયર સિટીઝન હશે, ઘણા આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ વધેલા હશે, લેવલ 3 લેવલ 4 સુધી પહોંચેલા હશે. ઘણા લોકોએ દીક્ષા બી સાથે સાથે લીધેલી હશે, જેમ કે અમરીશનાથ પ્રભુજી છે આપણી સાથે. આ બધા લોકોએ દીક્ષા પણ લીધેલી છે, અને સરસ રીતે આપણે આ યાત્રામાં આગળ વધી રહ્યા છે. તો હવે શું છે, આપણે બધા લોકો એવું સરસ મજાનું જ્ઞાન, બેઝિક જે ન કહીએ પણ થોડુંક એડવાન્સ જ્ઞાન પણ આપણે ઓલરેડી પ્રાપ્ત કરી લીધેલું છે, કે ભગવાન સર્વોપરી, સર્વોચ્ચ, સર્વોત્તમ છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણને આપણે પ્રાપ્ત કરવાના છે, ગોલકધામમાં પહોંચવાનું છે, આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. આ બધી સમજણ આપણે બહુ સારી રીતે સમજી ગયા છે. અને હવે જેમ જેમ આપણે જીવનમાં આગળ વધી રહ્યા છીએ, આપણે ઘણો ખરો આપણા ઉંમરનો પણ 50-60 વર્ષ જેવા ક્રોસ કરી લીધેલા છે. આપણી સાથે ઘણા બધા અત્યારે સિનિયર પાર્ટિસિપન્ટ છે. લેવલ 3માં આપણને યંગ પાર્ટિસિપન્ટ થોડા ઓછા જોવા મળે છે, અને સિનિયર પાર્ટિસિપન્ટ આપણને થોડા વધારે જોવા મળે છે. અને એક બીજી રીત આપણે પણ જો નોંધણી કહીએ, જે પ્રમાણે અમરીશનાથ પ્રભુજી નોંધણી કરે છે બધી, એ પ્રમાણે શું છે, જેમ જેમ આપણે આગળ વધીએ ને એમાં લેડીઝ પાર્ટિસિપન્ટ પણ આપણને વધારે જોવા મળે.
જેન્ટ્સ પાર્ટિસિપન્ટ બધી થોડા ઓછા થઈ જાય. આ પણ એક થોડું ઘણું ઓબ્ઝર્વ કરવામાં આવેલું છે. આપણે જેમ કે અત્યારે 20 માંથી જોઈએ તો મારા ખ્યાલથી લગભગ 4 કે 5 જ આપણે જેન્ટ્સ પાર્ટિસિપન્ટ હશે, અને લગભગ મોસ્ટલી આપણે અત્યારે લેડીઝ પાર્ટિસિપન્ટ જ છે. અને આપણામાંથી ઘણા લોકો ઓલરેડી 50 ક્રોસ કરેલા જ છે. મારા ખ્યાલથી ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન 15 થી વધારે એવા હશે કે આપણે બધા 50 ક્રોસ કરેલા છે. તો આ બધી સમજણ અને આ બધું જ્ઞાન જાણે મેળવી લીધેલું હોય ત્યારે આપણે શું છે, સૌથી પહેલું તો જે આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, એ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ પણ આપણે બહુ સારી રીતે એને આપણે એપ્લાય કરવા માંડીએ તમારે. કારણ કે આ થોડું ઘણું બેકગ્રાઉન્ડ એટલા માટે ડિસ્કસ કરું છું કારણ કે આ 17મો અને 18મો મંત્ર છે ને આના ઉપર જ આપણે બેઝ છે આપણે, કે ભાઈ આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ, એ રીતે આપણું જીવન જીવતા હોઈએ અને સાથે સાથે આપણે એવા આધ્યાત્મિક માર્ગ અને ભક્તિ માર્ગમાં પ્રવૃત્તિ થયેલા હોઈએ, અને સાથે સાથે હવે શું છે, આપણામાં પૂરેપૂરું છે ને હિંમત આવી ગઈ હોય, અથવા તો આપણને મૃત્યુનો જે ભય હોય છે બધા લોકોને, એ મૃત્યુનો ભય જે છે ને બધાનો આપણે ઘણી રીતે કહીએ ને કે સંપૂર્ણ રીતે તો ન થયો હોય પણ માની લો કહીએ કે ભાઈ 90-95% જેટલો આપણે મૃત્યુનો ભય છે ને આપણને વયો ગયો હોય તમારે. અથવા તો આપણે કહી શકીએ કે મૃત્યુનો સામનો કરવા માટે આપણામાં એવી શક્તિ આવી ગઈ હોય, આપણે સક્ષમ થઈ ગયા હોઈએ કે ના ભાઈ હવે તો ગમે તે સમયે મૃત્યુ આવે હું એના માટે રેડી છું. અને થોડા ઘણા તો આપણે એમ બી સમજી શકીએ કે મૃત્યુની રાહ જોઈને બેઠા હોય, અથવા તો મૃત્યુને આમ બાદ ભીડવા બી રેડી હોય તમારે, એટલા તૈયારી સાથે પોતે આગળ વધેલા હોય તમારે. કારણ કે હવે ખબર પડી ગઈ છે કે ભાઈ આ જીવનનું મૂલ્ય શું છે આપણે, અને આ જીવનને મૂલ્યને એ આંકવા માટે અથવા તો એ મૂલ્ય અથવા તો એ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આપણે શું કરવાનું છે, આ શરીરનું હવે કોઈ કિંમત નથી, કોઈ વેલ્યુ નથી. આપણે અલ્ટિમેટલી તો આપણા જે અંદર આત્મા જે છે એનું જ આપણે કલ્યાણ કરવાનું છે, એને ભગવાનના ધામમાં પહોંચાડવાની છે, અથવા તો એવી શુદ્ધ ભક્તિમાં આપણે પ્રવૃત્ત રહેવાનું છે. તો આવી રીતે આપણે મૃત્યુ માટે તૈયાર હોઈએ છીએ, એનો સામનો કરવા રેડી હોઈએ છીએ, મૃત્યુનો ભય આપણને વયોગ્ય હોય છે, અને સારી રીતે આપણે અત્યારે આ આપણી છેલ્લી જિંદગીમાં બધા લક્ષ્ય સમજીને આપણે એમાં આગળ વધી રહ્યા હોઈએ છીએ. તો આ સમજણની સાથે આપણે જોઈએ કે ઈશોપનિષદના મંત્ર નંબરમાં 17માં આપણે શું સ્તુતિ કહેવામાં આવેલી છે. કોણ લેશે મંત્ર? લઈ લો પ્રભુજી. જે પ્રભુજી લે. હરે કૃષ્ણ. વાયરઅનિલમ અમૃતમ પથેદમ ભસ્માંતમ શરીરમ ઓમ ક્રતો સ્મર કૃતમ સ્મર કરતો સ્મર કૃતમ સ્મર. હરે કૃષ્ણ પ્રભુજી. ભાષાંતર: આ ક્ષણભંગુર શરીર ભલે ભસ્મીભૂત થઈ જાય અને આ જીવનનો પ્રાણવાયુ ભલે સમગ્ર વાયુમાં ભળી જાય, હે ભગવાન, હવે મારા બધા યજ્ઞોને યાદ કરો અને તમે સર્વ વસ્તુઓના અંતિમ ભોગતા છો, માટે મેં તમારા માટે જે કાંઈ કર્યું છે તે બધું યાદ કરવાની કૃપા કરો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ અમૃતનાથ પ્રભુજી. હવે જો મેં કીધું ને કે આપણે આ છેલ્લા 2 મંત્ર આ જ છે, આપણે ભગવાનને સ્તુતિ કરવાની છે, પ્રાર્થના કરવાની છે, અને આપણો છેલ્લો સમય આપણે સરસ રીતે ભગવાનના સ્મરણમાં, ભગવાનના ચિત્તમાં, ભગવાનના ધ્યાનમાં, ભગવાનને આપણે યાદ કરવામાં અથવા તો ભગવાનની સ્તુતિ ગાવામાં આપણે પસાર કરવાનો છે. આપણે આના સંદર્ભમાં આપણે જોઈએ તો સૌથી પહેલા તો જેમ આપણે સમજી કે આ શરીર આપણું ટેમ્પરરી છે, પણ આપણી અંદર રહેલો આત્મા જે છે ચિરસ્થાયી છે, એનો ક્યારેય નાશ નથી થવાનો. શરીરમાં તો જે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિ જે સ્ટેજમાંથી આપણે પસાર થવાનું છે, એ થવાનું ને થવાનું છે. આપણે કોઈ એને રોકી નથી શકતા. આપણે કોઈ બુઢાપાને રોકી શકતા, આપણે કોઈ મૃત્યુને નથી રોકી શકતા, એ લોકોને ટાળી બી નથી શકતા. એને આપણે 1 મિનિટ આપણે રૂકવાનું પણ કહીશું તો પણ એ રૂકવાના નથી તમારે. મૃત્યુ અને આ બધી બીમારી અથવા તો તકલીફો, ઘડપણ જે બધું આવવાનું છે ને આવવાનું છે, આપણે એનો સામનો કરવાનો જ છે. એટલે કે આ શરીર ભલે હવે ભસ્મીભૂત થઈ જાય, કારણ કે ખબર પડી ગઈ છે કે આ શરીર એક જાતનું ટેમ્પરરી જ છે. આપણે એક ખોડિયું છે અથવા તો એક વસ્ત્ર જ આપણે ધારણ કરેલું છે. આપણી અંદર રહેલી આત્મા જ આપણે પરમાત્માની સાથે જોડવાની છે, અને એ જ આપણો નિત્ય સંબંધ છે. આપણે અને આ જીવનનો પ્રાણવાયુ ભલે સમગ્ર વાયુમાં ભળી જાય, એટલે કે ભાઈ આપણા શરીરમાં જે બધા અલગ અલગ વાયુઓ હોય છે, આપણે એ કોણ લોકો શું છે, આપણે જે લોકો માની લો એવી સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગતા હોય તો એ બધા શ્વાસ પ્રશ્વાસમાં એ પ્રમાણે યજ્ઞ કરે અને એ પ્રમાણે એના ઉપર પોતે નિયંત્રણ મેળવે છે, અને એ નિયંત્રણ મેળવીને પોતે પોતાનો પ્રાણ છોડે છે તમારે બ્રહ્મરંધ્રમાંથી. તમારે એ પણ એક આખી પ્રોસેસ છે. પણ આ બધું કોના માટે છે કે ભાઈ જે લોકો એવી સિદ્ધિ, સાધના, તપસ્યા અથવા એવા યોગમાં એ લોકો પ્રવૃત્ત થતા હોય તમારે. અને સાથે સાથે એ લોકોની થોડી સમજણ આપણે કે કેવા પ્રકારની હોય છે કે ભગવાન એક નિરાકાર છે, નિર્ગુણ છે અથવા નિર્વિશેષ છે. તો એ પ્રમાણે એવી પ્રક્રિયામાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. પણ આપણે જાણીએ છીએ કે ભાઈ આપણું જે શરીર છે આ 5 મહાભૂતોથી બનેલું છે,
જેમાંથી આપણે બન્યા છે એમાં જ આપણે ભળી જવાના છે. પણ આપણી અંદર રહેલી આત્મા તો આપણે દિવ્ય આત્મા છે, એને તો આપણે ભગવાનના ધામમાં પહોંચાડવાની છે. તો પછી આ ભલે ને ગમે તે પ્રાણવાયુ કે ગમે તે આપણે 5 મહાભૂતોનું શરીર બનેલું છે, જેમાંથી આપણે બનેલા છે એમાં ને એમાં જ વયું જાય, એટલે કે એ રીતે પણ આપણે એને પાછું આપી દઈએ, ચૂકવી દઈએ આપણે આપણું. હવે પછી એની આગળ પણ કહે છે કે હે ભગવાન, હવે મારા બધા યજ્ઞોને યાદ કરો. આ આપણે શું કામે કહીએ છીએ ભગવાનને? આપણ એક છે ને ભક્ત જ કહી શકે. જે ભગવાનના સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરતો હોય એ જ આ ચીજ રીતે ભગવાનને સ્તુતિ અથવા પ્રાર્થના કરી શકે. બીજા કોઈ આ રીતે સ્તુતિ અથવા પ્રાર્થના બી ન કરી શકે. કારણ કે જે લોકો હઠ યોગી, અષ્ટાંગ યોગી, ધ્યાન યોગી, કર્મયોગી બધા હોય છે, એ લોકો શું પોતાની સાધના ઉપર પોતે મક્કમ, નિર્દય અથવા કે કેવી નિશ્ચય, દ્રઢ નિશ્ચયપૂર્વક પોતે આગળ વધવા માંગતા હોય છે. એટલે એમાં એની સાધનામાં એનું જે કર્મ હોય છે એમાં એને પોતાના ઉપર નિર્ભર રહેવું પડે છે, પોતાના કર્મ અને પોતાની સાધના ઉપર નિર્ભર રહેવું પડે છે. ભગવાન એમાં એ લોકોને ઓછી મદદ કરે છે, કારણ કે એ લોકો શું સમજે છે કે અમે આ સાધના અને આ કર્મ દ્વારા ભગવાનને પ્રાપ્ત કરશું તો ભગવાનના નિરાકાર પાસામાં અમે વિલીન થશું. પણ ભગવાનના ભક્ત શું હોય છે, એ તો ભગવાનને શરણે વયા ગયા હોય છે. ભગવાન, હું નથી કાંઈ જાણતો, મને કાંઈ નથી જ્ઞાન કે મને કાંઈ નથી આવડતું, હું એકદમ અબૂઝ છું, પણ તમારા શરણે આવેલું છું. તમે મારું રક્ષણ કરો, તમે મારા ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છો. હું જે કાંઈ પણ કરું છું એમાં પણ ભૂલ હશે, એમાં પણ કંઈક મારે કંઈક ને કંઈક અજ્ઞાન હશે, પણ જે પ્રમાણે જ્ઞાન મળ્યું છે, જે બુદ્ધિ મળી છે, જે મારામાં આવડત છે, લાયકાત છે, જે કાંઈ પણ હું થોડું ઘણું કરું છું, ભલે ભૂલો સાથે કરું છું, પણ અલ્ટિમેટલી તમારા માટે કરું છું. બસ આવી રીતે સંપૂર્ણ ભાવથી ભગવાનની શરણાગતિ અથવા ભગવાનના એને કે ભક્તિભાવપૂર્વક એમાં પોતે પરોવાયેલો હોય છે. ધારે છે કે ભાઈ ભૂલો ન થાય, ધારે કે ભાઈ શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્તિ, પણ અલ્ટિમેટલી તો આપણે માનવ છીએ ને, માણસ માત્ર ભૂલને પાત્ર, અને અલ્ટિમેટલી આપણે પણ પાછા માયાના પણ પ્રભાવ હેઠળ રહેલા છે. એનો પણ પ્રભાવ બી રહેવાનો છે. તો આપણે ઘણી બધી ભૂલો બી કરશું, ઘણા બધા પાપ કર્યા બી હશે અને કરતા બી રહેવાના હોઈએ છીએ. પણ આપણે આવા ભાવથી ભગવાનની શરણાગતિ લઈએ છીએ અને ભગવાનને કહે છે કે ભાઈ મને કાંઈ નથી ખબર, હું આવું બુદ્ધું છું, અને તમે જે કાંઈ પણ મારાથી ભૂલથી કે વગર ભૂલથી કે સારા ભાવે કે શુદ્ધ ભાવે કે મિશ્રિત ભાવે જે કાંઈ પણ હું કરું છું એ બધું તમે યાદ કરો. આ શું છે? એક ભગવાન અને એના ભક્તનો સંબંધ છે. અને ભક્ત જ જે છે આવી રીતે ભગવાનની યાચના, પ્રાર્થના કરી શકે છે. જેમ આપણે પુત્ર હોય એ ક્યારેક ભૂલ કરી બેસે તો મા બાપ પાસે આવે ને, હા મમ્મી પપ્પા, મારી આ ભૂલ થઈ ગઈ છે, તમારે શું કરવું? તમારે, તમે જ છો મારા કાળજીપૂર્વક, તમે જ મારા ધારણ કરતા, પોષણ કરતા છો, મને તમે આમાંથી ઉગારો ને મને માફ કરો. તમારે આપણે આપણા મા બાપ સિવાય કોની પાસે જઈએ? તમારે તો અલ્ટિમેટલી ભગવાન પણ આપણા મા બાપ જ છે. તો આપણે પણ પુત્ર તરીકે, અબૂધ પુત્ર તરીકે, શૈતાની પુત્ર તરીકે, રમતિયાળ પુત્ર તરીકે, કે ભાઈ આપણે તોફાની પુત્ર તરીકે, ગમે તે કયો, આપણે પણ તો ભગવાનનો જે રીતે શરણાગતિ લેવાની છે. એટલે ભગવાનને કહેવાનું છે કે જે ક્યાંય પણ મેં યજ્ઞો ને બધું કર્યું છે બધાને યાદ કરો. અને તમે સર્વ વસ્તુના અંતિમ ભોગતા છે. ભગવાન જ એકમાત્ર ભોગતા છે, જે ભગવાને આપણને 5મા અધ્યાયના 29મા શ્લોકમાં બી બતાવેલું છે, જેને આપણે પીસ ફોર્મ્યુલા તરીકે જાણીએ છીએ. અને આ 3 ચીજ પણ આપણે બહુ સારી રીતે સમજવાની છે. આપણે નથી સ્વામી, આપણે નથી કરતા, નથી આપણે ભોગતા. માટે મેં તમારા માટે જે કંઈ કર્યું છે તે બધું તમે યાદ કરો અને તમે યાદ કરવાની કૃપા કરો. એટલે કે આવી રીતે એક ભક્ત જે છે ભગવાનને યાચિકા કરે છે, સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે. અને કયા સમયે? હોઈ શકે પોતાના અંતકાળે. જી અમરીશના પ્રભુજી, આપનો એન્ડેસ છે, શું કહે છો? હરે કૃષ્ણ પ્રભુજી, આજે જ આપને લેવલ 2માં દિવ્ય જ્ઞાન 4થો અધ્યાયમાં યજ્ઞો વિશે 28 થી 34માં સરસ સમજાવ્યું હતું ને, ટોટલ યજ્ઞ. હા, હરે જી કૃષ્ણ. પ્રભુજી, હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. લેવલ 2ના બી ક્લાસીસ અત્યારે સાયમલ્ટેનિયસલી ચાલે છે આપણા એક્સપ્રેસ લેવલના. એમાં પણ આપણા ઘણા પાર્ટિસિપન્ટ રેગ્યુલરલી જોડાયા છે. એનો પણ લાભ લઈ શકો છો આ બધા. તો આ રીતે આપણે ભગવાનને સ્તુતિ, પ્રાર્થના અથવા તો યાચિકા કરવાની છે. અને આ કયા સમયે? જો જરૂરી નથી કે આપણે આપણો અંતકાળ અથવા તો જે છેલ્લો સમય હોય ક્યારે આવશે એ તો આપણને ખબર નથી. પણ ઘણીવાર આપણે પથારીવશ હોઈએ, ઘણીવાર આપણે ચાલતા ફરતા હોઈએ. તમારે તો આ મંત્રને થોડો ઘણો આપણે એના સંદર્ભમાં કનેક્ટ કરી શકીએ કે માની લો આવી રીતે આપણે પથારીવશ થઈ ગયા હોય અને ભગવાનની ત્યારે આપણે માળા બી ન કરી શકતા હોઈએ, ભગવાનનું નામ બી ન લઈ શકતા હોઈએ, પુસ્તક વાંચવાનો તો સમય જ આપણને ત્યારે ન હોય, અથવા તો એવી હોશ પણ ન હોય, આવા ક્લાસ એટેન્ડ કરવાની પણ સુવિધા ને બધું ન હોય, અને માની લો આવો સમય આનો આપણે સામનો કરવો પડે,
તો આપણે કહી શકીએ કે આ સમયે આપણે આવી રીતે ભગવાનને પ્રાર્થના કરવાની છે. અને આના પછીનો જે 18મો મંત્ર છે ને, એ આપણે એના સંદર્ભમાં બી લઈ શકીએ કે માની લો આપણે ચાલતા ફરતા બધા છીએ, પણ આપણને ખબર છે કે હવે આપણો અંત સમય આજે નહીં તો કાલે, નહીં તો નજીકના ભવિષ્યમાં ગમે ત્યારે આવવાનો ને આવવાનો જ છે. અને આ બધા માટે સત્ય છે. પણ ઘણા લોકો સમજે, ઘણા ન સમજે. આપણે જયારે બધું સમજી ગયા છે, તો હવે આવા સમયે આપણે કેવી રીતે આમાં પ્રવૃત્ત થવું જોઈએ, એ આ બે મંત્ર આપણને સરસ રીતે આપણને માર્ગદર્શન આપે છે, અથવા તો આપણને દોરવણી કરે છે. તો આના સંદર્ભમાં હવે આપણે થોડા ઘણા ભગવદ્ ગીતાના શ્લોકો બી લઈ લઈશું કે ભાઈ આ જે પ્રાર્થના કરીએ છીએ, અથવા તો આપણો અને ભક્ત વચ્ચેનો સંબંધ કેવી રીતે થયેલો છે, શું કામે ભગવાન પણ આપણી આ પ્રાર્થના સાંભળે છે, અને આ પ્રાર્થના સાંભળીને પણ ભગવાન આપણને શું પરિણામ આપે છે. તો સૌથી પહેલા જે મેં શરીર જે છે ભસ્મીભૂત થયેલું છે, એના સંદર્ભમાં જે ભગવદ્ ગીતામાં આપણને બીજા અધ્યાયના 20મા શ્લોકમાં કહેવામાં આવેલું છે કે ભાઈ જયારે શરીર હણાઈ જાય છે ત્યારે પણ તે હણાતો નથી. તે એટલે કોણ? તો કે ભાઈ આત્મા. કારણ કે આત્મા માટે કોઈ જન્મ નથી અને કોઈ મરણ નથી. આત્મા જન્મ્યો નથી, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. એ અજન્મ, સનાતન અને ચિરસ્થાયી તથા પુરાતન છે. તો આ જે આપણે પ્રાર્થના કરીએ છીએ, આપણા શરીર માટે પ્રાર્થના નથી કરતા. આ જે પ્રાર્થના કરીએ છીએ ભગવાનને આપણી આત્માના કલ્યાણ માટે પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ આ આત્માનું આપણે કલ્યાણ થાય, આ આત્માની સદગતિ થાય, આ આત્મા ભગવાનના ધામમાં પહોંચે, અને આ આત્માએ જે ભગવાનના માટે જે કાંઈ પણ યજ્ઞોને બધા કર્યા છે એ તમે યાદ કરો અને મારા ઉપર તમે કૃપા કરો. એટલે કે આત્માના કલ્યાણ માટે આ પ્રાર્થના કરીએ છીએ. શરીર તો આપણે અહીંયાનું અહીંયા જ રહી જવાનું છે. હજી આગળ જતા જોઈએ તો ભાઈ આ જે આપણને મનુષ્ય જીવન મળેલો છે, એ આપણે કહીએ ને કે ઘણા ભાગ્યશાળી છીએ આપણને, ત્યારે જઈને આ મનુષ્ય જીવન મળેલો છે. અને આ મનુષ્ય જીવનમાં આપણે આવી પ્રાર્થના બી કરી શકીએ છીએ, આવા યજ્ઞો બી કરી શકીએ છીએ, અને આવી રીતે ભગવાનની સ્તુતિ બી કરી શકીએ છીએ, ભગવાનને આપણી શરણાગતિ બી આપણે લઈ શકીએ છીએ, અને આવું જ્ઞાન પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. આ મનુષ્ય જીવન સિવાય આ બધી જે સુવિધા, સગવડો જે આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ, એ આપણને મનુષ્ય જીવન સિવાય ક્યાંય કરતા ક્યાંય ન મળે. આપણે પહેલાના વખતમાં એવી બધી જીવાત્માઓ હતી કે જેમ કે હાથીનો છે, આપણે ગજેન્દ્ર હાથીનું શરીર ધારણ કર્યું તો પણ એનો ગજેન્દ્ર મોક્ષ થયો. એમને પૂર્વજન્મની એનું સ્મરણ હતું તમારે. એ મગરને પણ સ્મરણ હતું તમારે. પછી 1.5 ગરોડે રૂપે મૃગ રાજા હતા, એને પણ સ્મરણ હતું કે ભાઈ મેં શું કરેલું હતું ગયા જન્મમાં અને કેવી ભૂલ કરેલી હતી. ભરત રાજાને પણ હિરણનું શરીર પ્રાપ્ત થયેલું, એમાં પણ એને સ્મરણ હતું, અને જે પાછું શરીર મળે છે જળ ભરતનું, એમાં પણ એને સ્મરણ હતું કે ભાઈ મારા પાછલા જન્મોમાં મેં શું ભૂલ કરે છે ને બધું કરેલું છે. પણ આ કળિયુગમાં આવો કોઈ આપણી પાસે જીવાત્મા નથી, એવો કોઈ મનુષ્ય છોડીને જીવાત્મા નથી કે જેને આ બધી ચીજનું સ્મરણ હોય તમારે. મનુષ્યને સ્મરણ નથી રહેતું તો એ જીવાત્માની તો બીજી વાત જ જવા દો આપણે. તો આ મનુષ્ય જીવન આપણને ઘણું તકલીફથી મળેલું છે, ઘણી બધી યાતનાઓ અને અલગ અલગ યોનિમાંથી પસાર થઈને આપણને આ મનુષ્ય જીવન મળેલું છે. અને આ મનુષ્ય જીવનમાં પણ આપણે કહીએ ને કે આ સમજણ જો કેળવી લઈએ ને તો પણ આપણે કહીએ ને કે ઘણો ખરો આપણે જીવનનો આપણે સાર્થકતા પૂર્વક આપણે ઉપયોગ કરેલો છે આપણે. કારણ કે જેમ અહીંયા ભગવાન આપણને આ 19મા શ્લોકમાં બતાવે છે 7મા અધ્યાયના, અનેક જન્મો જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે. બધા મનુષ્યને પણ તો જ્ઞાન નથી થતું ને. કારણ કે આ જ અધ્યાયમાં ભગવાન આપણને 4 પ્રકારના લોકો બતાવે છે કે જે લોકો ભગવાનની શરણાગતિ લે છે, અને એવા પણ 4 પ્રકારના દુષ્ટ બતાવે છે કે જે મનુષ્ય જીવન પ્રાપ્ત થયા હોવા છતાં પણ ભગવાનની હજી શરણાગતિ નથી લેતા. ઉલટા ભગવાનની શરણાગતિની તો વાત દૂર જવા દો, ભગવાનની ઈર્ષા કરે છે, ભગવાનનું અપમાન કરે છે, અથવા તો નાસ્તિક વૃત્તિ ધરાવે છે, અને ભગવાનમાં માનતા નથી તમારે. અને જ્યારે આવા કે ને કે ભાઈ ભાગ્યશાળી અથવા પુણ્યશાળી મનુષ્ય હોય અને એ સમજી જાય કે ભાઈ સર્વ કારણોના કારણ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, એટલે કે બીજા કોઈ દેવી દેવતાઓને પણ ન પૂજે, માની લો માન સન્માન અને આદરની સાથે પૂજતા હોય, પણ એનું કારણ જાણતા હોય કે દેવી દેવતાઓ પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે આપણે, અને અલ્ટિમેટલી આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવાના છે, અને એને પૂજવાનું છે, અને એને શરણે જવાનું છે. તો આ જે મનુષ્ય જીવન આપણને ઘણી બધી તકલીફથી અથવા તો ઘણી બધી મહામૂલ્ય આપણને મળેલો છે. ડેફિનેટલી કંઈક ને કંઈક પુણ્ય કર્મ કરેલા છે તો જ આ મનુષ્ય જીવન મળેલો છે. એટલા માટે ભગવાન કહે છે આવો મહાત્મા અતિ દુર્લભ છે. આના સંદર્ભમાં છે ને આપણે નાનકડી આપણે સ્ટોરી લઈએ કે ભાઈ આ મનુષ્ય જીવનનું આપણે મૂલ્ય કેવી રીતે સમજી શકીએ. માની લો એક આપણે વેપારી હતો. એ શેનો વેપારી હતો? તો કે ભાઈ ઇમિટેશન જ્વેલરીનો વેપારી હતો તમારે. હવે એ શું કરે છે? ડેઈલી સવારે માની લો સી બીચ ઉપર હમણાં વોક કરવાને એમ જાય તમારે. હમણાં તો મોર્નિંગ ઠંડીનો સમય છે, જો ઠંડીના સમય પણ આપણે મોર્નિંગ વોક કરીએ તો બહુ સારું રહે. માની લો એ પ્રમાણે રોજિંદા નિયમ પ્રમાણે જતો હતો વોક કરવા.
તો ત્યાં વોક કરવા જાય છે ને એને એક આવી સરસ મજાની છે ને વીંટી પ્રાપ્ત થાય છે. આવી વીંટી જોઈને બહુ ખુશ થઈ જાય છે અને પોતે ઇમિટેશન જ્વેલરીનો વેપારી હતો એટલે કે લાગે છે કે હા આવી રીતે આ કોઈ વીંટી હશે તમારે, તો એને લાગે છે આનું મૂલ્ય કંઈક 1000 રૂપિયા જેવું હોવું જોઈએ તમારે. બરાબર, એવી રીતે વીંટીને રાખે છે તમારે અને પડી હોય છે વીંટી તમારે. હવે થોડા વખત પછી છે ને એનો ભાઈ જે છે ને તમારે સોના ચાંદીનો વેપારી હતો ને એ એના ઘરે આવે છે તમારે, અને એ આ વીંટીને જોવે છે. ત્યારે એને કહે છે કે ભાઈ આ વીંટી તો ભાઈ તારે સોનાની છે, તારે આ જે મેટલ જે છે એકદમ સાચું લાગે છે, કસોટી પર ઘસીને પોતે જોવે છે, આ વીંટીની કિંમત કમસે કમ 10-1000 હોવી જોઈએ તમારે, એવી રીતે કે છે. બોલો કે છે અચ્છા બરાબર. હવે એ પ્રમાણે થોડા દિવસ જાય છે, ત્યાં પછી એક બીજો એનો મિત્ર આવે છે તમારે, તો એ હીરાનો વેપારી હતો તમારે. તો એ જે ઇમિટેશન વેપારી જે હતો પોતે એને લાગે છે કે ભાઈ આ કઈ હીરો બીરો નથી, આ તો પાચીકો છે તમારે, અને એવી રીતે એને સમજતો હતો રાખતો હતો. પછી ઓલા સોનાના એના ભાઈ આવીને કીધું ના ભાઈ આ તો સોનું છે આમાં આધારે, અને આની મને ખબર નથી, આ હોઈ શકે ખોટું કઈ પાચીકું કે કઈ પણ હોઈ શકે. અને ઓલો હીરાનો જે વેપારી હતો જેનો મિત્ર હતો તમારે એ આવીને કે છે અરે આ તો સોલિટેડ ડાયમંડ વાળી વીંટી છે, સિંગલ પીસ ડાયમંડ ની આ વીંટી છે, આ વીંટીની કિંમત કમસે કમ 10 લાખ રૂપિયા હોવી જોઈએ તારે. આવો સિંગલ પીસ આટલો મોટો અને આટલો પારદર્શક અને આટલો સરસ ડાયમંડ, આટલા એના જે ડેફિનેટલી સોનાનો હીરાનો વેપારી હતો એટલે બધું જાણતો હતો તમારે. આપણામાંથી જો કોઈ એવો હીરાનો વેપારી હોય તો આ બધું જ્ઞાન હોય તો થોડુંક શેર કરી શકે છે. પ્રભુજી પાસા કે ને, પાસા કે એને હીરાના જે પાસા. બરોબર, ધન્યવાદ પ્રભુજી. જો હજી કોઈ બીજા કોઈ એવા હીરાના વેપારી હોય તો થોડું ઘણું શેર કરી શકે છે, મને એટલું ખબર નથી આમાં. તો આવી રીતે કે છે આની કિંમત તો 10 લાખ હોવી જોઈએ. તો આપણી પણ છે ને પરિસ્થિતિ આના જેવી જ છે. આપણે શું છે આ શરીરને ખાલી શરીર સમજીને આપણે ઇમિટેશન ના વેપારીની જેવું આપણે વર્તન કર્યું છે અત્યાર સુધી. આપણે કે ભાઈ આ વીંટી હશે 1000 રૂપિયાની છે, આ શરીર મળ્યું છે, ચાલો ને સબ બધું કરીએ, માણીએ કરીએ, ભોગવીએ ને બધું કરીએ. પણ હવે કોઈ કે જયારે આપણને કીધું આ લેવલ 1 અને લેવલ 2 માં જયારે આપણે જોડાણા, ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ આપણને આપણો ભાઈ આવ્યો જે સોનાનો વેપારી હતો, એને આપણને માર્ગદર્શન આપ્યું. જેમ આપણી સાથે અત્યારે જયશ્રીબા માતાજી છે ને, અનિતા માતાજી એમને કીધું અને લેવલ 3 સુધી અત્યારે પોતે આગળ વધી ગયા, 16 માળા બી કરે છે ડેલી તમારે. એટલે આવા કોઈક એવા હીરાના વેપારી પણ આવી ગયા અને આપણે કહી શકીએ આપણા માટે શિલા પ્રભુપાદજી, નમનીસા દાસ પ્રભુજી, એ બધા આપણા માટે આવા હીરાના વેપારી જેવા જ છે આપણને. એને જ આપણને આ મનુષ્ય જીવનનું મૂલ્ય સમજાવ્યું. ત્યારે આપણને ખબર પડી કે આ મનુષ્ય જીવનની કિંમત 10 લાખ તો શું, 10 લાખ કરોડ બી કોઈ કહે ને આપણને તો એના કરતા વધારે મૂલ્યવાન છે. ઇનફેક્ટ અમૂલ્ય જીવન છે, આને કોઈ મૂલ્ય આપણે આંકી જ ન શકીએ. તો થેન્ક્સ ટુ શિલા પ્રભુપાદજી, થેન્ક્સ ટુ આપણે નમનીસા દાસ પ્રભુજી કે જેના દ્વારા આપણે આ બધામાં જોડાયેલા છીએ અને આટલું સરસ જ્ઞાન આપણે પ્રાપ્ત કરી રહ્યા છીએ અને એમાં આપણી આધ્યાત્મિક યાત્રા આપણે આગળ વધારી રહ્યા છીએ. તો આ રીતે આપણે સમજી શકીએ કે આ મનુષ્ય જીવન આપણા માટે કેટલું અમૂલ્ય છે. હજી આગળ વધતા પણ ભગવાન આપણને આ જે કહીએ આપણે 8મા અધ્યાયના જે 6ઠ્ઠો શ્લોક છે, આ જે સ્તુતિ જે છે તેમાં ભગવાન આપણને કીધેલું છે કે ભાઈ મરતી વખતે જેવા જેવા ભાવોનું આપણે સ્મરણ કરશું એવો ડેફિનેટલી આપણને આગલો જન્મ મળશે. આના સંદર્ભમાં પણ આપણે જાણીએ છીએ, ભરત રાજાની આપણે સ્ટોરી લઈએ છીએ કે ભાઈ અંત સમયે એમનો હિરણમાં જીવન ઈચ્છા અથવા તો પોતાની રહી ગયું હતું તમારે, તો ત્યારે ડેફિનેટલી એમને હિરણનું શરીર પ્રાપ્ત થાય છે અને શરીરમાંથી પસાર થવું પડે છે તમારે. એવી જ રીતે આ ઈચ્છાની ગતિ થઈ તમારે. જો કર્મોની ગતિ પ્રમાણે જોઈએ આપણે તો નૃગ રાજા પણ પુણ્યશાળી કર્મો પ્રાપ્ત કરવા માટે ગાયોનું દાન આપતા હતા, પણ જાણતા અજાણતા પણ કંઈક એમાં પાપ થઈ ગયું તમારે, તો એવા કર્મોનું પણ એમણે પોતે ભોગવવું પડ્યું. 1.5 કરોડનું શરીર પ્રાપ્ત કર્યું તમારે. એટલે કે ભાઈ મરતી વખતે આપણી જેવી ઈચ્છા હોય, જેવા ભાવો હોય, જેવા આપણા કર્મો હોય અને ડેફિનેટલી જેવા આપણા ગુણોનો આપણા ઉપર પ્રભાવ હોય તમારે, એ પ્રમાણે ઇમિડિયેટલી આપણને નેક્સ્ટ શરીર મળે છે. તો બેટર છે કે ભાઈ માની લો આવી સ્થિતિમાંથી આપણે પસાર થવું પડે, ખાટલે આપણે સુતેલા હોઈએ છીએ, આપણા પાસે કોઈ માળા કરવાનું પણ આપણી પાસે શક્તિ નથી રહી, તો આપણે એટલીસ્ટ મનમાં ને મનમાં તો આ સ્તુતિ કહી શકીએ, ભગવાનને યાદ કરી શકીએ. બોલવાની પણ આપણી માની લો વાંચાવી વહી ગઈ હોય તમારે, આંખોથી એટલું દેખાતું ન હોય, કાનેથી એટલું સંભળાતું ન હોય તમારે, ભગવાન કરે આવી પરિસ્થિતિ આપણે કોઈને ફેસ ન કરવી પડે, પણ માની લો આવી પરિસ્થિતિ બી આવે અને એટલીસ્ટ આપણો દિમાગ ચાલતો હોય, આ દિમાગમાં આવા ભાવથી પણ જો આપણે ભગવાનને યાદ કરશું ને, કારણ કે ભગવાન આપણને કહે છે ને શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરશે,
તો આપણે જે જવા દઈએ ને, આપણે જે એટલે કે ભગવાનને જે સમજીએ ને, બસ ભગવાનને જ આપણે યાદ કરીએ, ભગવાનનું સ્મરણ કરીએ, ભગવાનનું ચિંતન કરીએ, તો ભગવાન કહે છે ને કે એવા ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરશે. હવે એવો ભાવ એટલે કે એવો જે નો ભાવ, એવો ભગવાનનો ભાવ આપણે પ્રાપ્ત કરી લીધો, દેટ મીન્સ આપણે ભગવાનના ધામમાં પહોંચી ગયા. ભલે આપણે સાંભળી ન શકીએ, ભલે બોલી ન શકીએ, ભલે આપણે કઈ વાંચી ન શકીએ, ભલે આપણે માળા ન જપી શકીએ, પણ આવી ચિંતન તો કરી શકીએ ભગવાન વિશેનું. આપણે આખા દિવસમાં કેટલું બધું ચિંતન ને બધું કરતા હોઈએ છીએ, કેટલું બધું બીજા ત્રીજા વ્યક્તિ લોકો માટે પણ આપણે વિચારતા હોઈએ છીએ. તો બેટર છે કે ભાઈ આવા જ આવું ચિંતન કરીએ, આવું સ્મરણ કરીએ. બીજું કઈ આપણા પાસે ન પણ ઉપલબ્ધ હોય તો પણ ભગવાન કહે છે કે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે આવા ભાવને. આપણે ભગવાનના ભાવને યાદ કરતા કરતા આપણું શરીર છોડીએ તો ભગવાનને તો પ્રાપ્ત કરી જ લઈએ આપણે. આજે આના સંદર્ભમાં હવે આપણે 30 થી લઈને 34માં શ્લોકમાં જોશું કે આ જે ભક્ત અને ભગવાન વચ્ચેનો જે સંબંધ છે, ભક્ત તરીકે આપણે જ્યારે ભગવાનને સાકાર રૂપમાં પૂજીએ છીએ, ભગવાનની ભક્તિ કરીએ છીએ અને એક અધિકાર માનીએ છીએ કે ભાઈ મારા માતા પિતા છે, પુત્ર તરીકે મારો ભગવાનને શરણાગતિ લેવાનો મારો ધર્મ છે, ભગવાનને માટે દાસ તરીકે મારે ભક્તિ કરવાનો મારો ધર્મ છે, પણ આમાં કંઈક ને કંઈક દોષ રહેલા છે, કંઈક ને કંઈક ખોટ રહેલી છે, કંઈક ને કંઈક મેં ભૂલ કરેલી છે, તો હું મા બાપ તરીકે એમની પાસે જાઉં તો ભગવાન પણ આપણને શું પ્રતિસાદ આપે છે આપણને. આ 9મા અધ્યાયના 30 થી 34માં શ્લોકમાં છે ને આ બધું છે બહુ સરસ રીતે વર્ણવેલું છે કે માની લો જે ભગવાનનો આવા ભાવથી શરણાગતિ લે, ભગવાનને યાદ કરે, તો એના માટે પણ ભગવાન શું પ્રતિસાદ અથવા તો શું ભગવાન એને રિટર્ન ગિફ્ટ આપે છે. તો ભગવાન ત્યાં સુધી 30મા શ્લોકમાં કહે છે 9મા અધ્યાયમાં કે અત્યંત ગુણાસ્પદ કર્મ બી જો આપણે કર્યા હશે ને તો પણ જો આવા ભક્તિ ભાવે આપણે ભગવાનની સેવામાં પરવાયેલા રહીશું, ભગવાનની શુદ્ધ ભક્તિમાં, અથવા તો માની લો ભૂલ સહિત બી હોઈએ પણ ભગવાનને શરણાગત થવાનું છે. ભગવાન હું તારો દાસ છું, બુદ્ધુ છું, મને કાંઈ નથી આવડતું, બસ પણ તારા શરણે આવેલું છું. તો આવી રીતે પણ જો આપણે ભગવાનને શરણે આવેલા છું તો ભગવાન તો ત્યાં સુધી આપણા પર કૃપા કરે છે તો કે છે તો તેને સાધુ માનવો જોઈએ. સાધુની અવસ્થા સુધી ભગવાન આપણને પહોંચાડી દે છે. શું કામે કે ભાઈ કારણ કે તે પોતાના યોગ્ય નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. આપણે નિશ્ચય કરવાનો છે બસ ભગવાનમાં, જે ગમે તેટલું મારું જીવન ગમે તે રીતે વિતાયું, પણ હવે તો મને સમજાઈ ગયું છે. ભલે હું અત્યારે તારા માટે કંઈ કરી નથી શકતો, પણ તને યાદ તો કરી શકું છું, તારું સ્મરણ તો કરી શકું છું. બસ આવા ભાવે, આવા નિશ્ચયથી, દ્રઢ સંકલ્પથી પણ જો આપણે ભગવાનને છેલ્લે યાદ કરશું તો ભગવાને તો આપણને જેમ 8મા અધ્યાયમાં શોર્ટકટ બતાવ્યું ને કે ભાઈ અંત સમયે પણ જો કેવળ અને કેવળ મારું નામ લેશે, સ્મરણ લેશે તો પણ એ નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરશે. સાથે ભગવાન આપણને ગેરંટી આપે છે એ શ્લોકમાં કે એમાં લેશ માત્ર સંદેહ નથી. તો પછી આટલી સરસ ભગવાન આપણા ઉપર કૃપાળુ કરવા રેડી હોય તમારે અને કરતા રહેતા હોય, આપણે પણ એનો લાભ લેવો જોઈએ ને. આપણે જો ગેરલાભ નથી લેતા, પણ હવે જે કાંઈ પણ ભૂલ થઈ ગઈ, હવે આપણી પાસે સમય બી નથી કદાચ માની લ્યો એવો કોઈ, તો પછી એ જે થોડો ઘણો સમય મળ્યો છે એમાં તો આવા શુદ્ધ ભાવથી જો ભગવાનને યાદ કરી લઈએ, ભગવાન આપણને લઈ જ જવાના છે પોતાના ધામમાં, આપણો ઉદ્ધાર કરવાના જ છે. હજી આગળ ભગવાન 31મા શ્લોકમાં પણ એ જ કહે છે અર્જુનના મારફત દ્વારા કે તે તરત જ ધર્માત્મા બની જાય છે. કોણ? કે ભાઈ આવો પાપી વ્યક્તિ હશે ને તો પણ એ જો એના મનમાં આવી કોઈ સમજણ આવશે અને એ આવી ભાવથી શરણ લેશે તો ભગવાન કહે છે કે તરત જ ધર્માત્મા બની જશે અને એને સ્થાયી શાંતિ પ્રાપ્ત થશે. સ્થાયી શાંતિ એટલે કે શું? પરમાનન્ટ શાંતિ. તો પરમાનન્ટ શાંતિ ક્યાં છે? ભગવાનના ધામમાં પહોંચીને જ છે. પરમાનન્ટ શાંતિ આ ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આવીને આપણને નથી મળવાની. એટલે કે સ્થાયી અથવા પરમાનન્ટ શાંતિ ભગવાનના ધામમાં પહોંચી જશે. એટલે કે ભગવાન અહીંયા આપણને એ શબ્દો દ્વારા એ પણ બતાવે છે કે ભાઈ મારા ધામમાં પહોંચશે તમારે. અને ઇવન અર્જુનને કહે છે કે જા તું કુંતી પુત્ર નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી વિનાશ થતો નથી. એટલે કે ભાઈ માની લો આપણે ગમે તેટલા પાપ કર્મ કર્યા બી હશું, તેમ છતાં પણ આવી રીતે ભગવાનને યાદ કરશું ને, ભગવાન આપણા ભક્ત તરીકે, આપણા મા બાપ તરીકે આપણી અધોગતિ નહીં થવા દે. ભગવાન આપણો ઉદ્ધાર કરશે તમારે. હોઈ શકે આપણને આગલો જન્મ છે એવી યોનિમાં આપશે કે જ્યાં આપણી પ્રગતિ અટકેલી હશે ત્યાંથી આપણે આગળ એને વધારી શકશું. હજી ભગવાન 32મા શ્લોકમાં કહે છે કે ભાઈ ભગવાનના જે દ્વાર જે છે બધા માટે ખુલેલા છે. ખાલી એવું નથી કે ભાઈ ભગવાનના ભક્ત જે હોય અને એ ભગવાનની શુદ્ધ ભક્તિ અથવા તો અનન્ય ભાવથી ભક્તિ કરે તો જ ભગવાન એના દ્વાર ખોલે છે. પણ મૃત્યુ સમયે જો આવી શુદ્ધ ભાવનાથી પણ જો આપણે એવી ચેતનામાં જાગૃત થઈ ગયા હશું તો પણ ભગવાન આપણા એના માટે દ્વાર આપણા ખોલી શકે છે. જેમ આપણે હોય ને કોઈક આપણે જગ્યાએ એન્ટર થવું હોય ત્યાં જો એનો એન્ટ્રી સમયનો ટાઈમ હોય તમારે કે ભાઈ આ ગેટ તમારે, આ ઓફિસ આ ટાઈમમાં તમારે ખુલશે તમારે.
પણ એવી કોઈ આપાતકાલીન સિચ્યુએશન આવી જાય તો જેમ હોસ્પિટલમાં ઇમરજન્સી હોય ને, ઓપીડી જે આપણે કહીએ ને, ઓપીડી નહીં પણ એને શું કહેવાય, એવું કંઈ તમારે કે ભાઈ તમારે કાંઈ પણ ઇમરજન્સી આવતા 24/7 તમારે ખુલેલા હોય તમારે, તો ડેફિનેટલી ભગવાનના દ્વાર પણ છે ને આમ જોવા જઈએ તો ભક્તો માટે જ ખુલેલા છે, આવા શરણાગત ભક્તો માટે જ ખુલેલા છે. પણ આપાતકાલીન સિચ્યુએશન પણ આપણે કહીએ ને, તેમ પ્રભુપાદજી આપણને કહે છે ને કે હું તમને બેકડોર થી એન્ટ્રી કરાવી દઈશ તમારે, તો ડેફિનેટલી આ ચીજ પણ આપણે આપણા માટે લઈ શકીએ કે ભાઈ ક્યારેક આવી સ્થિતિ પરિસ્થિતિ સર્જાય ને તો આનો પણ આપણે લાભ લઈ શકીએ. આપણે પણ બેકડોર થી એન્ટ્રી મારવાની છે. ઘણા બધા પાપ કર્યા છે આપણે, તમારે ખબર નથી આપણને. તો ભગવાન પણ કહે છે કે જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે તે નિમ્ન યોનિમાં જન્મેલા હોય, ચાંડાળ હોય, શુદ્ર હોય, ગમે તે હોય, સ્ત્રીઓ, વૈશ્યો, વેપારીઓ, ગમે તે હોય, તો પણ તે પરમગતિ પ્રાપ્ત કરે છે. તો એ ક્યારે પ્રાપ્ત કરી શકે? માની આખું જીવન એવી રીતે કાઢી નાખ્યું હોય અને અંત સમય પણ જયારે આવી સ્તુતિ કરે, પ્રાર્થના કરે, તો ભગવાન એના માટે જે ઇમરજન્સી ડોર છે ને એ પણ ખોલી દેશે કે આવવા દે ને, એ પણ હવે મારો શરણાગત ભક્ત છે, મને અનન્ય ભક્તિથી યાદ કર્યો છે, કેવળ અને કેવળ પોતાના છેલ્લા સમયે એવી ચેતના દ્વારા મને શુદ્ધ ભાવથી યાદ કરે છે. એના માટે પાછળનો દરવાજો ખોલી દે, આવવા દે ને અંદર તમારે. તો ડેફિનેટલી આપણને પણ ભગવાનના ધામમાં આવી રીતે એન્ટ્રી મળી શકે છે. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે ભાઈ હવે શુદ્ધ ભાવથી આપણે ભગવાનને હવે યાદ કરવાનું શરૂઆત કરી દેવાનું છે. આપણે બધા એ સ્થિતિ ઉપર પહોંચી ગયેલા છીએ અને આપણને ખબર પડી ગઈ છે કે ભાઈ આપણે લક્ષ્ય શું છે તમારે. હવે આપણને ભૌતિક દુનિયામાં એવો કોઈ રસ નથી તમારે. હજી 33મા શ્લોકમાં કહે છે કે તો પછી ધર્માત્મા, બ્રાહ્મણો, ભક્તો તથા રાજર્ષિઓ વિશે કહેવાનું શું? આ બધા માટે તો ફ્રન્ટ દરવાજા ખુલ્લા જ છે તમારે, કારણ કે આ લોકો તો બધા શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થવાના જ છે તમારે. એ બધા તો ઓટોમેટિકલી લોકોને એન્ટ્રી મળવાની જ છે. પણ આવા પણ જે ઇમરજન્સી વાળા, આપાતકાલીન વાળી સિચ્યુએશન ક્રિએટ થાય છે, અથવા તો જેને કહીને કે ભાઈ અંતકાળે પણ ભગવાનને આવી રીતે યાદ કરે છે, તો એના માટે પણ ભગવાન ઓલો પાછલો દરવાજો ખોલી દે છે તમારે, ઇમરજન્સી ડોર ખોલી દે છે ને આવવા દે છે ભગવાનને. એટલા માટે ભગવાન કહે છે માટે આ ક્ષણિક દુઃખમય જગતમાં જન્મીને મારી પ્રેમમય સેવામાં પોતાને પરોવી દે. એટલે કે આ સમજણ શક્તિથી પણ જો આપણે ભગવાનને અત્યારથી યાદ કરવાનું કરીએ તો જ અનાયાસે થઈ શકે ને. ભગવાન આપણને 8મા અધ્યાયમાં એ જ બતાવે છે કે આ ઓટોમેટિકલી નથી થવાનું, બાય ડિફોલ્ટ નથી થવાનું કે ભાઈ આપણે આવી શુદ્ધ ચેતનામાં અંત સમયે ભગવાનને યાદ કરી શકીએ, સ્મરણ કરી શકીએ. કારણ કે ત્યારે આપણે બધું ડિસ્કસ કરીએ છીએ ને કે મૃત્યુ બહુ ભયાનક હોય છે, બહુ પીડાદાયક હોય છે. આપણા શાસ્ત્ર પ્રમાણે પણ વર્ણવવામાં આવેલું છે કે લગભગ 40,000 વીછી આપણને એક સાથે ડંખ મારે એટલી અસહ્ય પીડા આપણે ભોગવવી પડે છે મૃત્યુ સમયે. તો આવા સમયે પણ જો આવી ચેતના અને આવી ભાવના અને આવું સ્મરણ શક્તિ પણ આવે ને, એ પણ એકચ્યુઅલી ભગવાનની કૃપા છે આપણા ઉપર. અધરવાઇઝ આ ચીજ પણ પોસિબલ ન થાય. અને એ ચીજ કરવા માટે પણ આપણે અત્યારથી જો ભગવાનની આવી રીતે સેવા ભક્તિમાં પરોવાઈ જઈએ તો કદાચ હોઈ શકે અંતકાળે ભગવાન કહે છે ને કે ભાઈ મારા ભક્તોએ જે કંઈ પણ કર્યું હશે ને હું ભૂલી નહીં શકું, ભલે અંતકાળે એ મને યાદ ન કરી શકે તો બી. તો આવી સતત ચેતનામાં રહેતા હોઈએ તો કદાચ ઓટોમેટિકલી આપણે અંત સમયે ભગવાનને આપણે યાદ કરી શકીએ અને ભગવાન પણ આપણી કાળજી રાખે, અથવા તો ભગવાન પણ આપણી રખેવાળી રાખે અને ભગવાન પણ આપણને પોતાના ધામમાં લઈ જવા માટે પોતે પ્રવૃત્ત થાય. પછી છેલ્લા શ્લોકમાં આપણે જોઈએ કે ભાઈ આજે 9મા અધ્યાયનો 34મો શ્લોક છે, મન મના ભાવ પત વાળો, કે આપણે કરવાનું છે શું? તો કે ભાઈ આપણે કન્ટિન્યુઅસલી ભગવાનનું નિત્ય ચિંતનમાં, હવે ટાઈમ આવી ગયો છે લાઈફનો આપણો, એવો સમય આવી ગયો છે, ક્યારે મૃત્યુ આવીને ઊભું રહેશે ખબર નથી. તો પછી આપણે અત્યારથી જ નિત્ય ચિંતનમાં કન્ટિન્યુઅસલી ભગવાનના સ્મરણમાં કેમનું લાગી જઈએ. ડગલે અને પગલે ભગવાનની અનુભૂતિ કેમનું અનુભવીએ તમારે. આજે જસ્ટ એક નાનકડો દાખલો આપું તમારે. આજે આપણે ઇન્ડિયામાં તો અત્યારે સાંજના 7:30 વાગે ક્લાસ શરૂ થાય છે, 7 વાગે શરૂ થાય છે આ ક્લાસ આપણે, પણ મારે અહીંયા શું છે સવારે 7:30 વાગ્યા હોય તમારે. હવે રોજિંદા મારે શું છે નોર્મલી નિયમ એ છે કે બી બધું કમ્પ્લીટ કરીને પછી આપણે લગભગ 7:30 પોણા 8 ઓફિસ જવા માટે નીકળી જાવ. પણ હમણાં જેમ કે થોડીક છૂટી છે ને આપણે શનિવારનો દિવસ હોય છે, એટલે કે શનિવારે તો અમે છૂટી હોય અને હમણાં ક્રિસમસ વેકેશન બી જેવું બી હોય છે તમારે. તો સવારે ઉઠીને પેલા નિત્યકર્મ કરીને માળા કરીને પછી એ પ્રમાણે જે આપણે બેસતા હોઈએ કરતા હોઈએ. તો હું નોર્મલી સવારે પહેલા ઉઠીને આપણે શું કરેલું, નૈણા કોઠે આપણે વોટર થેરાપી હોય ને, ગરમ ગરમ પાણી પીએ તમારે, તો એ લઉં તમારે. અને જસ્ટ હજી આપણે કરીને આપણે કરતો હતો, પીતો હતો પાણી, ત્યાં તમારે છે ને સોમનાથ માતાજીનો ફોન આવ્યો તમારે. હવે
પહેલી વાર હું ફોન ઉપાડી ન શક્યો કારણ કે હું જસ્ટ ત્યારે પાણી પીતો હતો અને મારી નજર હજી મોબાઈલમાં ગઈ કારણ કે સવારનો સમય એટલે મોબાઈલ થોડો સાયલેન્ટ મોડમાં હોય તમારે જસ્ટ અને હું જાતો હતો ત્યાં તો એ લાઈન ડિસ્કનેક્ટ થઈ ગઈ, બંધ થઈ ગઈ તમારે. પછી મેં કીધું ભાઈ ઠીક છે ચાલ હવે ક્લાસ પછી સોમનાથ માતાજીને ફોન કરી દઈશ તમારે. ત્યાં પાછો બીજી વાર તરત ફોન આવ્યો અને મને એમ લાગ્યું કે શું કામ હશે સોમનાથ માતાજીનો. તમે માનશો તરત મને માઇન્ડમાં છે ને થયું કે ભાઈ નક્કી સોમનાથ માતાજી મને આજના ક્લાસના લિંક માટે ફોન કર્યો હશે બોલો. અને મેં ઉપાડ્યો અને મેં સોમનાથ માતાજી તરત મને કીધું મને ક્લાસની લિંક મોકલાવો ને. એટલે મેં કીધું ઠીક છે માતાજી મને મોકલાવી દઉં છું તમારે. તો આ જે સ્મરણ પણ આપણને જે યાદ થાય છે ને, નહીં તો ત્યારે પછી ચાલો તો કદાચ આપણે ફોન મેં ઉપાડ્યો ન ઉપાડ્યો કે ચાલો ક્લાસ લેવાની તૈયારી છે, બાકી બધું પછી નિત્યકર્મ બાકી છે, પછી ક્લાસ પતશે પછી માતાજીને ફોન કરીશું તમારે, તો કદાચ માતાજી ક્લાસ પણ ચૂકી જાત તમારે. તો આ જે તરત મારા માઇન્ડમાં ક્લિક થયું કે નક્કી માતાજી અત્યારે ક્લાસની લિંક માટે મને ફોન કર્યો છે, આવું સ્મરણ પણ થયું અને એ સ્મરણની સાથે મેં ફોન ઉપાડી લીધો. આ પણ મેં ત્યારે ભગવાનને યાદ કર્યા કે થેન્ક યુ ભગવાન, તમે મને યાદ દેવડાવ્યું અને મેં ફોન ઉપાડ્યો તમારે, જેથી મારા થકી એક માતાજીને પણ લાભ મળ્યો કે અત્યારે ક્લાસ એટેન્ડ કરી રહ્યા છે તમારે. અને જો મેં ત્યારે ન કર્યો હોત તો આપણે એ મોમેન્ટ તો ચૂકી ગયા ને તમારે. તો આપણે પણ સાથે આ જસ્ટ આવી ચીજોને, નાની નાની ચીજોને માની લો મૃત્યુ સમયે આવો કોઈ કોલ આવે ને આવું આપણને સ્મરણ થઈ જાય અને આપણે ભગવાનને યાદ કરી લઈએ તો આપણો તો કહે ને કે જીવનનો આખો ઉદ્ધાર થઈ ગયો તમારે. તો આમાં પણ કે આ નાનકડી ચીજ હતી, આપણે કે ને કેટલી કેઝ્યુઅલી આપણે લઈ શકીએ, પણ મેં આમાં તરત ભગવાને કીધું કે ભગવાન તે મને સ્મરણ કર્યું, તારો આભાર છે, તું મારી સાથે છો. તરત ને તરત મને અનુભૂતિ થઈ કે ભગવાન મારી સાથે છે. તો જ ભગવાને મને આ સ્મરણ કરાવ્યું, મેં ફોન ઉપાડ્યો, માતાજીને લિંક મોકલી, માતાજી ક્લાસ અત્યારે એટેન્ડ કરી રહ્યા છે તમારે. તો આવી ડગલે ને પગલે જો આપણે ભગવાનની અનુભૂતિની સાથે ચાલીએ ને, એ જ આપણું સ્મરણ છે, એ જ આપણો આત્મ સાક્ષાત્કાર છે. આપણે ભગવાન તો છે જ, કણકણમાં છે, આપણી સાથે છે, આપણા હૃદયમાં છે, પણ આપણે ભૂલી જઈએ છીએ ને તમારે. તો આવા ભાવથી નિત્ય ચિંતનમાં આપણે પરોવાનું છે અને ભગવાન ભક્તિ કરવાની છે, ભગવાનને નમસ્કાર કરવાના, દરેકે નમસ્કાર કરો, દરેકે દરેક નાની નાની ચીજમાં ભગવાનને થેન્ક્સ કહેવાનું. આપણે મારી પૂજા કરે, આ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે આ 30 થી 34 શ્લોકમાં જે આપણે જોયું ને, ભગવાનની સાથે આપણો જે નાતો છે, જે સંબંધ છે, તો ભગવાનને આપણે આવી રીતે યાદ કરીએ તો ભગવાન પણ આપણને કેવી રીતે પ્રતિસાદ આપે છે, અથવા તો ભગવાને પણ આપણને ગેરંટી આપેલી છે, પ્રોમિસ આપેલી છે કે હા હું તારો ઉદ્ધાર કરીશ, મારા ધામ બધાને પ્રાપ્ત કરાવીશ તમારે. તો આવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આગળ વધતા જોઈએ તો આ બધી જે આપણે નવધા ભક્તિ છે, અહીંયા આના સંદર્ભમાં આપણે થોડુંક શોર્ટમાં જાણી લઈએ. આ બધું ચીજ આપણે ઓલરેડી જાણીએ જ છીએ આમ તો ઘણું બધું, કે ભાઈ શ્રવણમ સ્મરણમ અને કીર્તનમ, પછી આપણે પાદ સેવનમ પ્રાર્થના અને પૂજા, અને પછી છેલ્લે ભગવાનની સાથે સાખ્ય ભાવ, દાસ્ય ભાવ અથવા તો આત્મનિવેદન. આ 9 પ્રકારની આપણે નવધા ભક્તિ તરીકે જાણીએ છીએ. અને નવધા ભક્તિના સંદર્ભમાં જે આપણી સાથે અલગ અલગ બધા દાખલાઓ છે, એ બધા દાખલાઓને પણ આપણે ક્યાંક ને ક્યાંક અથવા તો ક્યારેક ને ક્યારેક યાદ કરીએ છીએ. આ બધી નવધા ભક્તિમાંથી જો બધી ચીજ આપણા માટે પોસિબલ બી નથી અત્યારે. આજે જેમ કે ભગવાનની સાથે સાખ્ય ભાવ કેળવવો અને ભગવાનનું પાદ સેવન અમને બધું કરવું, આપણે આત્મનિવેદન કરવું, કદાચ આપણા માટે અત્યારે પોસિબલ ન હોય, પણ જેટલી ચીજ આમાંથી પોસિબલ હોય, કાં તો બધામાં આપણે પ્રવૃત્ત થવાનું છે, અથવા તો જે ચીજ આપણને અનુકૂળ થતી હોય, જે ચીજમાં આપણને એવી સુખ સગવડ પ્રાપ્ત થતી હોય, એમાં આપણે પ્રવૃત્ત થવાનું છે અને પારંગત થવાનું છે આપણે. તો પણ આપણી નવધા ભક્તિ આપણે પૂરી આપણે કરી શકીએ છીએ. પછી હવે આગળ જોઈએ તો કે આના સંદર્ભમાં આપણે ઓલરેડી જાણી ગયા કે આ બધી સુવિધા કોને પ્રાપ્ત થાય છે, તો કે જે ભગવાનને સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરતું હોય અને ભગવાનને પામવાની કોશિશ કરતું હોય. જે લોકો નિર્વિશેષ, નિરાકાર, નિરૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એ જેમ ભગવાન અહીંયા બતાવે છે ને કે ભાઈ બહુ મહેનત છે અને બહુ કષ્ટપ્રદ છે આપણે, અને આ કળિયુગમાં આ બધી ચીજ આપણા માટે પોસિબલ જ નથી તમારે. આ ચીજ આપણે જસ્ટ અને આપણે સમજી ગયા છે ડિટેલમાં, પણ જસ્ટ આપણે કવર કરવા માટે આપણે બેક ઓફ ધ માઇન્ડમાં રાખવું જોઈએ કે આ ગમે ત્યારે આપણે ભગવાનને નિરાકાર, નિર્વિશેષ, નિર્ગુણ રૂપમાં આપણે પ્રાપ્ત કરી શકવાના નથી. અને અલ્ટિમેટલી આપણું અંતિમ લક્ષ્ય પણ નથી. ઇવન એને પ્રાપ્ત કરવા કરતા પણ આપણે ક્યારેક ક્યારેક એમાંથી પતિત, વિચલિત અથવા તો આપણે ભ્રષ્ટ થઈએ છીએ, તમારે પદભ્રષ્ટ થઈએ છીએ, જે આપણે થોડું ઘણું આવતા શ્લોકમાં બી કવર કરશું તમારે. આપણા માટે એ જ છે કે ભગવાનની સાકાર રૂપમાં આપણે ભક્તિમાં પ્રવૃત્ત થવાનું. તો આ રીતે આપણો અહીંયા 17મો મંત્ર કમ્પ્લીટ થાય છે. 18મો મંત્ર લઈએ હવે આપણે આગળ. કોણ લે છે મંત્ર? મારે ખ્યાલથી આરતી માતાજીનો આની પહેલા હેન્ડ રેઝ હતો. આરતી માતાજી આપ લઈ શકો છો. આરતી ને ગાંધી માતાજી છે આપણી સાથે આજે. સવારે તો હેન્ડ રેઝ કર્યો હતો કંઈ.
ઓકે, નહીં તો બીજા કોઈ બી લઈ શકે છે આરતી માતાજી તો આપણી સાથે. હરે કૃષ્ણ. જી માતાજી. લો પ્રભુજી. હા જી માતાજી. અગ્નિનય સુપથારાયે અસ્માન ના કાર્પણ્ય દોષો જેવું લાગે નહીં પ્રભુજી? અગ્નિનય સુપથારાયે અસ્માન વિશ્વાનિ દેવ વયુનાનિ વિદ્વાન યુયોત્યસં જુહોરાણમેનો પુઈષ્ઠાં તે નમ ઉક્તિમ વિધેમ. ભાષાંતર: હે અગ્નિ જેવા શક્તિમાન ભગવાન, હે સર્વસમર્થ, હું જમની ઉપર પડીને, જમીન હશે ને પ્રભુજી? જમીન, હા. હું જમીન જમીન ઉપર પડીને આપના ચરણોમાં નમસ્કાર કરું છું. હે ભગવાન, કૃપા કરી મને તમારી પાસે પહોંચાડતા સાચા રસ્તે લઈ જાઓ અને મેં ભૂતકાળમાં જે કંઈ કર્યું છે તે બધું તમે જાણતા હોવાથી મને મારા ભૂતકાળના પાપમાંથી મુક્ત કરો, જેથી મારી પ્રગતિમાં કોઈ વિઘ્ન આવે નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ આરતી માતાજી. તો આ શ્લોકમાં પણ આપણે જોઈએ કે પહેલાના શ્લોકના સંદર્ભમાં આપણે થોડું ઘણું શેની સાથે કોરિલેટ કર્યું કે માની લો એવી કોઈ અવસ્થા આવી ગઈ અથવા તો આપણે પથારીવશ થઈ ગયા હોય, તમારે કોઈ સાધન સુવિધા સગવડ આપણા પાસે ઉપલબ્ધ ન હોય, કેવળ અને કેવળ આપણે ભગવાનનું સ્મરણ કરી શકતા હોઈએ, ભગવાનનું ચિંતન અને ભગવાનને યાદ કરી શકતા હોઈએ, ના માળા જપી શકતા હોઈએ, ના આંખે બરાબર દેખાતું હોય, ના કાને સંભળાતું હોય, ના બોલી શકતા હોય, કાંઈ ન કરતા હોય, એવી પરિસ્થિતિને આપણે સંદર્ભમાં આપણે કનેક્ટ કર્યું. અને આ શ્લોક એના સંદર્ભમાં આપણે કનેક્ટ કરી શકીએ કે માની લો ભગવાન કરે આપણી પાસે આવી કોઈ પરિસ્થિતિ ન સર્જાય, આપણે બધા સરસ રીતે ચાલતા ફરતા આપણું શરીરને આપણે ત્યાગ કરીએ, અને જે પ્રમાણે આગળ જાણ્યું આપણા બધા પાસે હવે હિંમત આવી ગઈ છે, ભય વયો ગયો છે, અને આપણે મૃત્યુને આપણે રાહ જોઈને આપણે બેઠેલા છીએ. તો અત્યારથી જેમ ભગવાને કીધું ને કે આપણે કન્ટિન્યુઅસનું સ્મરણ ચિંતનમાં લાગી જઈએ, તો આપણે જેમ કે અત્યારે જ્યારે આપણે ભગવાનના દર્શનમાં એમાં જઈએ, જેમ અહીંયા સૌથી પહેલા તો ભગવાનને અગ્નિ સાથે સરખાવેલા આવે છે, એ આપણે આના પછીના સ્લાઇડમાં જોશું. પણ અહીંયા કહે છે ને કે હે સર્વસમર્થ, ભગવાન બધું કરી શકે છે, ભગવાન પાસે બધી ટાઈપની શક્તિ છે, એટલે સર્વસમર્થ. હું જમીન ઉપર પડીને આપણા ચરણોમાં નમસ્કાર કરું છું, એટલે કે એકદમ સાક્ષાત દંડવત પ્રણામ જે આપણે કહીએ ને, આપણે ભગવાનના દાસ છીએ અને એવા ભાવથી આપણું હાલતું ફરતું ચાલતું શરીર છે, પણ એ આપણે ભગવાનને સમર્પણ કરી દેવાનું છે કે ભાઈ આ શરીર હવે તારા માટે જ છે, બસ તારા સિવાય બીજું મને કાંઈ આપણે નથી, કોઈ ચીજનું મારે કોઈ જરૂર નથી, કોઈ ચીજની મારે સ્મરણ કરવું કે નથી કોઈ ચીજમાં મારે પ્રવૃત્ત થવું. તો આવો આત્મનિવેદન ટાઈપનો જે આપણે ભાવ લાવીએ ને, જેમ બલિ મહારાજે પોતાનું સર્વસ્વ ભગવાનને સમર્પિત કરી દીધી ને, એવો એક ટાઈપનો આપણે અંદર ભાવ કેળવવાનો છે કે ભાઈ આ જે શરીર જે છે હવે કોઈ ચીજ માણવા માટે બાકી નથી રહ્યું, કોઈ ચીજ ભોગવવા માટે બાકી નથી રહ્યું. આ શરીર જે બાકી રહ્યું છે કેવળ અને કેવળ તારા તને પ્રાપ્ત કરવા માટે બાકી રહ્યું છે, બસ. એટલે કે આવી રીતે જમીન ઉપર પડીને આપના ચરણોમાં નમસ્કાર કરું છું. આને થોડા ગુહ્ય રીતે આપણે સમજાય કે આવો ભાવ આપણી અંદર આપણે કેળવવાનો છે. બાકી તો જો આપણે મંદિરમાં જઈએ છીએ, સાક્ષાત દંડ પ્રણામ બી કરીએ છીએ, 1 વારની 2 વારની, ઘણા લોકો 5 વાર 11 વાર 21 વાર પણ એવી રીતે દંડ પ્રણામ કરતા જ હોય છે, બધું તમારે. પણ એવો ભાવ શું અંદર રહેલો હોય છે કે ભાઈ આ શરીર હવે સંપૂર્ણ તારા હવાલે છે, બસ. આ શરીરનો હવે સારામાં સારો ઉપયોગ ત્યારે થશે કે જ્યારે હું જેટલી થાય એટલી તારી સેવા કરી શકું, બધી રીતે, મારી ઇન્દ્રિયોથી, મારી જ્ઞાનેન્દ્રિયોથી, મારી કર્મેન્દ્રિયોથી, અને જે રીતે આપની સેવા થતી હોય બધી એમાં કરી શકું. આવા ભાવથી આપણે નમસ્કાર કરવાના છે અને ભગવાનના ચરણોમાં આપણે પોતાની જાતને સમર્પિત કરી દેવાની છે. અને પછી ભગવાન એ જ પ્રાર્થના કરવાની છે કે ભાઈ મને તારા પાસે પહોંચાડના સાચા રસ્તે લઈ જાઓ. સાચા રસ્તાનો મતલબ શું? જેમ આપણે થોડું ઘણું આમાં 6ઠા અધ્યાયનો 41 અને 42 શ્લોક પણ ડિસ્કસ કરશું. જે લોકો નિરાકાર અને નિર્વિશેષવાદી પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અને જે એની સાધનામાં જ્યારે અર્જુન પ્રશ્ન પૂછે છે ને કે આટલી કઠોર સાધનામાં અને તપસ્યામાં જે પ્રવૃત્ત થાય અને માની લો એમાં પણ એ ત્યાંથી વિચલિત થાય, પતિત થાય, અથવા તો ત્યાંથી પથભ્રષ્ટ થાય, તો એની ગતિ શું થાય તમારે? તો ભગવાન જો એ લોકોનું પણ કલ્યાણ કરતા હોય તો આવે તો જ્યારે આપણે એ રીતે જ્યારે ભગવાનની આપણે સાકાર રૂપમાં ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય તો આપણે ભગવાનને આપણે યાદ કરવાના છે કે ભગવાન મેં જે કાંઈ પણ ભૂલો ને બધું કરેલું છે, ઇવન ભક્તિ માર્ગમાં પણ જે બધી ભૂલો કરેલી છે, એ બધા મારા તમે ભૂતકાળમાં જે કાંઈ કર્યું છે તે બધું તમે યાદ કરો અને મારા બધા પાપોમાંથી તમે મને મુક્ત કરો. એટલે આવી પ્રાર્થનાની સાથે આપણે ભગવાનમાં આપણે ચરણોમાં પોતાની જાતને સમર્પિત કરવાની છે.
કે જેથી કરીને મને આપની પ્રગતિમાં કોઈ વિઘ્ન આવે નહીં. જો જરૂરી નથી કે આપણને એક મનુષ્ય જીવનમાં ભગવાનનો ધામ મળી બી જશે, પણ ક્યાંક આપણે અટકી જશું. તેમ ભગવાને કીધું ને, ભક્તોનો કદી વિનાશ નથી થતો. 9 થી 34 શ્લોકમાં જ આપણે જોયા. તમારે ભગવાન આપણો વિનાશ નહીં કરે, બરાબર છે, પણ ભગવાને આપણે એવી પ્રાર્થના કરવાની છે કે મને પણ એવી ગતિ પ્રાપ્ત થાય કે જેમાં પણ મને તારું સ્મરણ રહે. ગમે તે યોનિમાંથી બી પસાર થાવ, મને તારું યાદ રહે, સ્મરણ રહે, અને હું એમાં પણ તમારી ભક્તિ પ્રાપ્ત કરી શકું તમારે. અથવા તો જે મારી યાત્રા અથવા જે કાંઈ પણ મારે ભોગવવાનું હોય આગલી યોનિમાંથી, એમાંથી સરસ રીતે પસાર થઈ ફરીથી પાછી આપની ભક્તિમાં લાગી જાવ તમારે. એટલા માટે કહે છે કે પ્રગતિમાં કોઈ વિઘ્ન આવે નહીં. કારણ કે જો આપણને માની લો આ મનુષ્ય જીવનમાંથી આપણને અચાનક તરત ભગવાનનું ધામ ન મળ્યું, હોઈ શકે આપણે અલગ અલગ હજી ઘણી બધી યોનિમાંથી પસાર થવું પડે. ભગવાનની બધી યોનિમાંથી આપણને પસાર બી કરી દે. એ બધી યોનિમાં આપણને આવી કોઈ સુવિધા અને સગવડ ને ઉપલબ્ધિ ન હોય તમારે. અને ફરીથી પછી આપણો એવા કુટુંબમાં જન્મ થાય, માની લો મનુષ્ય જન્મ મળે, જે મને 7મા અધ્યાયના 19મા શ્લોકમાં જોયું, અનેક જન્મો જન્માંતર પછી જેને આવું જ્ઞાન થાય છે. તો આપણે એવી રીતે ભગવાનને પ્રાર્થના કરવાનું છે કે ભાઈ એવો અલગ અલગ યોનિમાં પસાર થઈને પણ પછી જ્યારે મને મનુષ્ય યોનિ મળે ત્યારે હોઈ શકે હું તરત જ મારી આધ્યાત્મિક યાત્રા જે છે આગળ વધારી શકું. આજે જેમ કે શિલા પ્રભુપાદજીને આપણે 5 વર્ષની ઉંમરમાં એમના પિતાશ્રી એમને રથ રમવા માટે આપેલો હતો, લાકડાનો રથ તમારે. તો એની ચેતના કેટલી જાગૃત થઈ. અને એ શિલા પ્રભુપાદજીએ ભારત દેશની બહાર સૌથી પહેલી યથયાત્રાનું આયોજન જો કર્યું હોય કોઈએ, તો શિલા પ્રભુપાદજી જ કરેલું તમારે. અને દેશ વિદેશોમાં એ યથયાત્રા જે કેટલા મોટા પાયે એનું આયોજન થાય છે. અને એમાં આપણે ઇસ્કોન સંસ્થા સૌથી આગળ છે. બાકી કોઈ સંસ્થા એટલી આગળ નથી યથયાત્રાનું આયોજન કરવાના. નાના નાના દેશ વિદેશોના શહેરોમાં ને બધી જગ્યાએ આપણે યથયાત્રાનું એટલું સરસ રીતે આયોજન ને બધું થાય છે. તો આ જે આટલી નાની ઉંમરથી એની જે ચેતના જાગૃત થઈ, એ કેવી રીતે થઈ? આજે પ્રભુપાદજી જે કર્યું તમારે, આપણે એમના આજીવન કાળ દરમિયાન તમારે હોઈ શકે એમણે જેટલા ભારતમાં પ્રયાસો કર્યા અને જેટલી મહેનત કરી એ પ્રમાણે સફળતા ઓછી મળી હશે, પણ છેલ્લા 12 વર્ષોમાં એમણે કેટલો મોટો ઇતિહાસ સર્જેલો છે. 108 મંદિરો બાંધવા 12 વર્ષમાં, છેલ્લા 12 વર્ષમાં એમણે 1969માં જયારે આપણે પ્રથમવાર યુએસ ગયા તમારે, 1965માં જયારે એમની ઉંમર 69 વર્ષની હતી, અને 1965 થી લઈને 1977 એટલે કે 12 વર્ષમાં લગભગ એને 14 વાર આખી દુનિયાની પરિક્રમા કરી. દેશ વિદેશોમાં લગભગ એટલા મોટા મોટા મંદિરો બાંધ્યા. 70 થી જેટલા પુસ્તકોનું પોતે અનુવાદ કર્યું, ભાષાંતર કર્યું, અને આપણી સમક્ષ બધા પુસ્તકો આપ્યા એમણે, ઇન્ક્લુડિંગ ભગવદ્ ગીતા અને 18,000 શ્લોક વાળા શ્રીમદ ભાગવતમ તમારે. આ બધું શું એમને થઈ શકે? રાતોરાત થઈ શકે? ન થઈ શકે ને. એમની ચેતના કેટલી બધી આપણે ભગવાનમાં પ્રવૃત્ત થયેલી હતી. અને આટલા બધા વિઘ્નો બી આવ્યા એમને જીવનકાળ દરમિયાન બી. ઇવન ભારતમાં પણ એમણે ઇસ્કોન મંદિર બાંધવા માટે જે જૂમાં પણ મંદિર છે તમારે છે, જેની પાસેથી એમણે જમીનને બધું લીધેલું હતું, કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો, કેટલી બધી એની સામે પણ એમણે બધી કાનૂની લડત લડવી પડી હતી તમારે. કારણ કે એ ભાઈ સાહેબ શું છે, ખોટી રીતે માર્ગે કંઈક ને કંઈક પૈસા હડપી માંગવા માંગતા હતા તમારે. અને આ જમીનનો જે છે આપણે અધિકાર નહોતા આપવા માંગતા તમારે. ઘણી બધી લડત કરી, બધું કર્યું, અને પછી એ ઇસ્કોનનું મંદિર આપણે જૂ પર આપણે સર્જન થયું અને નિર્માણ પામ્યું તમારે. આવા તો કેટલાય દેશ વિદેશોમાં બધા મંદિરો બંધાયા તમારે. વિચારો, ગૌશાળા ચાલે છે, ગુરુકુલ ચાલે છે તમારે. જે અમરીશનાથ પ્રભુજી શું કહે છો? પ્રભુજી પહેલા ઝાંસીમાં એમને પ્રોબ્લેમ થયેલો ને, કંઈક 325 રૂપિયા માટે પ્રોબ્લેમ થયો, મેં વાંચેલું છું. હા, એ જે પ્રભુપાદ પુસ્તક છે એમાં બધું વર્ણન કરવામાં આવેલું છે કે ભાઈ એમને કેટલી બધી જગ્યાએ કેટલો બધો સામનો કરવો પડ્યો હતો અને કેટલો સંઘર્ષ કરવો પડ્યો હતો. તો ડેફિનેટલી આ બધા વિઘ્નો આવે જ તમારે, પણ આ બધા વિઘ્નોમાંથી ભગવાને બહાર પાડ્યા ને. ઇવન જયારે 1965માં એક કાર્ગો શિપમાં બેસીને ગયા, એમાં પણ એમને 2 હાર્ટ એટેક આવ્યા. એ પણ વિઘ્ન જ છે ને. એ ઉંમરમાં નહીં તો એમણે કરવાની શું જરૂર હતી તમારે? પણ એ ઉંમરમાં એટલું બધું એને પ્રયાસ કર્યા, એવા વિઘ્નોમાંથી પણ ભગવાન એને બચાવ્યા ને તમારે. તો ડેફિનેટલી આપણા લાઈફમાં પણ આવા ઘણા બધા વિઘ્નો આવે, તો આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરવાની છે કે મારી પ્રગતિમાં કોઈ વિઘ્ન આવે નહીં, અથવા તો વિઘ્ન આવે તો તું મને એનો સામનો કરવાનું બળ આપ, અને એ વિઘ્નોમાંથી તારી જવાબદારી છે કે ભાઈ તારે મને કેવી રીતે એમાંથી પાર પાડવો તમારે. એટલે કે આવી ભાવના, આવી આપણે કરુણાવસ્થા આપણે ભગવાન પ્રત્યે લાવવાની છે. આપણે કે બહુ નાના તુચ્છ ભગવાનના ભક્ત છે,
આપણું કોઈ ગણતરી નથી. પણ આવો ભાવ જે લાવશું ને એ ભાવ છે ને બહુ મોટો મહાન ભાવ છે. કારણ કે ભગવાન જે છે ને એના ભક્તોના ભાવના ભૂખ્યા છે. તમારે ભગવાન કે છે ને પત્ર પુષ્પમ ફલમ તો એમ કાંઈ પણ મને અર્પિત કરીશ, પણ એમાં પ્રેમ સાથે અને ભાવ સાથે જો અર્પિત કરેલું હશે તો એ બધું ગ્રહણ કરીશ. આપણે કોઈ આપણે સોનાના ગ્લાસમાં લઈને ભગવાનને એકદમ ગુલાબ જળ અને પાણી નહીં આપે ને તમારે, પણ જો એમાંનો ભાવ ન રહેલો હોય ને ભગવાન એને નહીં સ્વીકારે તમારે. પણ એક આપણે માટીના કોળિયામાં ખાલી આપણે 10 ટીપા જળ બી લઈને ભગવાનને સમર્પિત કરશે ને અને એમાં પણ ભાવ રહેલો હશે ને તો ભગવાન એ 10 ટીપા માટીના કોળિયા વાળું જળ પણ પોતે ગ્રહણ કરશે, સ્વીકારશે તમારે. તો એ જ છે આપણે આવો ભાવ જયારે લાવશું ને એ જ આપણો બહુ મહત્વનું બની જશે. અને ભગવાન આપણા બધા વિઘ્નો, બધી બાધાઓ, બધી આપણી તકલીફો બધું આપણને એમાંથી દૂર કરશે, આપણને આગળ વધવામાં પણ મદદ કરશે. આપણે તો આના સંદર્ભમાં આપણે જોઈએ કે જેમ ભગવાને આ પહેલો જે પાઠ છે આપણે કે ભગવાન અગ્નિ સાથે જે સરખામણી કરવામાં આવેલી છે, શું કામે કરવામાં આવેલી છે કે ભાઈ આ સમર્પણની પ્રક્રિયા, ક્યાં સમર્પણની પ્રક્રિયા? આવા ભાવવાળી, શ્રદ્ધાવાળી, આસ્થાવાળી, આપણો એવું કહીને કે ઉત્કટ ભાવ એમ બધું આપણે ઉમેરી દેવાનું છે. આ સમર્પણની પ્રક્રિયા ભગવાનની અહેતુકી કૃપા માટેની. ભગવાનને કઈ જરૂર નથી આમ જોવા જઈએ તો, પણ તેમ છતાં પણ ભગવાન જે ભૂખ્યા છે આવા ભાવના ભૂખ્યા છે. આવા શ્રદ્ધાળુ ભક્તોના ભગવાન રાહ જોઈને બેઠા છે અને એનો ભગવાન ઉપર ઉદ્ધાર કરે છે. અને એટલા માટે ભગવાન કે છે ભગવાનની અહેતુકી કૃપા માટેની યાચના ભક્તને ક્રમશ એટલે કે સ્લોલી, ગ્રેજ્યુઅલી પૂર્ણ આત્મ સાક્ષાત્કારના પ્રગતિના પંથ ઉપર આગળ ને આગળ લઈ જાય છે. તમારે કન્ટિન્યુઅસલી આવી ભાવના, આવી ચેતના, આવું કે ભગવાન પ્રત્યે આપણું સમર્પણ જો આપણે આગળ વધારતા રહીશું તો આપણી પ્રગતિ પણ જે છે આગળ ને આપણે વધતી જ રહેવાની છે. અને જેમ અહીંયા ભગવાનને અગ્નિ સાથે કમ્પેરિઝન કરવામાં આવેલા છે, અગ્નિમાં શું થાય? આપણે જે કાંઈ પણ આપણે નાખીએ બધું બળીને ભસ્મ થઈ જાય. તો આપણા જે કાંઈ પણ પાપ કર્મને બધા જે છે ભગવાન પાસે એવી શક્તિ છે કે બધા પાપ કર્મોને બાળીને ભસ્મ કરી શકે. કારણ કે આપણે 18મા અધ્યાયનો જે 66મો શ્લોક છે પણ આપણે લેસવાના સંદર્ભમાં કે ભગવાન જ આપણને કહે છે કે તું ડરીશ નહીં, તારા બધા પાપોને બાળીને ભસ્મ કરી નાખીશ. એટલા માટે અહીંયા ભગવાને આપણે આત્મા અગ્નિની સાથે કમ્પેર કર્યા છે. કારણ કે ભગવાન પાસે આ બધી શક્તિ રહેલી છે. ભગવાન સર્વ સમર્થ છે. તમારે હવે આના સંદર્ભમાં જેમ આપણે 6ઠ્ઠા અધ્યાયના 41 અને 42મો શ્લોક લઈ લઈએ કે જે લોકો ભગવાનના નિરાકાર, નિર્વિશેષ, નિર્વૃત્તમાં પામવાની કોશિશ કરે છે તો એના ઉપર પણ ભગવાન કૃપા કરે છે. ભલે એની સાધનામાંથી લોકો પદભ્રષ્ટ થાય, પતિત થાય અથવા તો વિચલિત થાય. અને એને પણ ભગવાન આપણને 41 અને 42મા શ્લોકમાં બતાવે છે કે એવા કુળમાં, એવા કહીને કે પરિવારમાં એને જન્મ પ્રાપ્ત થાય છે કે જ્યાં એની સાધના અને ભક્તિ અધૂરી રહી ગઈ હોય એને પોતે તત્કાળ ત્યાંથી પોતે આગળ વધારી શકે છે. તો અસફળ યોગી એટલે કે માની લ્યો એ સાધનામાં, એ તપસ્યામાં પોતે નિષ્ફળતા પ્રાપ્ત કરે અથવા તો વિચલિત થાય, પોતે ત્યાંથી પતિત થાય. જેમ આપણે ઘણા બધા શાસ્ત્રમાં દાખલા છે. વિશ્વામિત્રનો દાખલો છે, મેનકાને જોઈને તમારે વિચલિત થાય છે. તમારે સૌભારી મુનિનો દાખલો છે, જેને 10,000 પાણીમાં વર્ષો સુધી પાણીમાં તપ કરેલું હતું, પણ તેમ છતાં પણ આપણે માછલીઓના નર અને માદા માછલીના સંભોગથી પોતે ત્યાંથી વિચલિત થાય છે. આવા ઘણા બધા દાખલાઓ આપણા શાસ્ત્રમાં રહેલા છે. એ ટાઈમમાં એવી બધી સાધના અને તપસ્યા કરતા, તમારે એમાં પ્રવૃત્ત થતા, પણ એ લોકોની પણ સાધના ઘણીવાર પૂરેપૂરી સફળતા પ્રાપ્ત ન કરી શકતી. એટલા માટે અસફળ યોગી છે. એના માટે ભગવાન કહે છે પુણ્યાત્માના લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી એટલે જે કાંઈ પણ સાધના કરી છે એનું પણ ભગવાન પહેલા એને ફળ આપે છે. એટલે ઉચ્ચતર લોકમાં જાય છે. તમારે જે સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી હોય એ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરીને ઉચ્ચતર લોકમાં જાય છે. એટેન્ડન્સ લિંક મૂકે છે માતાજી. અને ત્યાં એના પુણ્યનું બધું તમારે ત્યાં ભોગવે છે. અને પછી ભગવાન એને ફરીથી પાછું એવા કુળમાં, એવા કુટુંબમાં જન્મ પ્રાપ્ત કરાવે છે કે જે સદાચારી એટલે કે એનું આચરણ સારું હોય, આ બધું જ્ઞાન હોય અથવા તો જ્ઞાનમાં પ્રવૃત્ત થયેલા હોય અને ભગવાનની ભક્તિમાં બી પ્રવૃત્ત થયેલા, એટલે કે ભગવાન એને પણ સેકન્ડ ચાન્સ આપે છે આપણે. અથવા તો ગર્ભ શ્રીમંત એટલે કે શું? આપણને છે ને આ જીવનમાં મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને ઘણો બધો સંઘર્ષ કરવો પડે છે. અને કળિયુગમાં શેનો સંઘર્ષ હોય છે? બધી સુખ સાધન અને સગવડતા પ્રાપ્ત કરવા માટે આપણે ઘણા બધા પૈસા કમાવા પડે, ઘણી બધી મહેનત કરવી પડે, ઘણી બધી ડિગ્રીઓ લેવી પડે તમારે. તો જો આ બધી ચીજો આપણને ઓલરેડી મળી ગઈ હોય ને તમારે, તો અહીંયા ગર્ભ શ્રીમંતનો મતલબ આપણે બે રીતે લઈ શકીએ. એક તો શું, આવી બધી સુખ સાધન સગવડતા બધી આપણને ઉપલબ્ધ હોય, તમારે રેડીમેડ હોય આપણા માટે. અને બીજું ગર્ભ શ્રીમંતનો મતલબ શું?
કે બી એવા ખાનદાન હોય, એવું કુળ હોય કે જેમાં ભગવાન પ્રત્યેના જે સંસ્કાર જે છે આપણે પેઢીઓથી આપણે ચાલતા આવતા હોય તમારે. આપણી માતા છે, આપણા પિતા છે, એ લોકો પણ આવા સંસ્કારી હોય, આવું જ્ઞાની ધરાવતા હોય. તો એ સેન્સમાં પણ આપણે એને ગર્ભ શ્રીમંત કરી શકીએ. અને જેમ આપણે શિલા પ્રભુપાદજીના પણ પિતાશ્રી જે ગૌર મોહનદે હતા, આ જ બધા સંસ્કારોને જ્ઞાન ધરાવતા હતા. એ સંસ્કારોને જ્ઞાન એના પુત્રમાં પણ પોતે પ્રાપ્ત કરાવે છે. અને થોડા ઘણા બાકી બધી ચીજોથી પણ સંપન્ન હતા. એવી બધી સુવિધાઓ અને સગવડો પણ પ્રભુપાદજીને નાનપણથી બધી પ્રાપ્ત થયેલી હતી તમારે. એટલે કે આ બધા માટે એમણે સંઘર્ષ ઓછો કરવો પડે. એટલે કે એવી રીતે કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે કે જેથી એની ભક્તિ જે છે તરત ને તરત આગળ વધી શકે. હાજી, ભગવાન આપણને બીજા 42મા શ્લોકમાં પણ બતાવે છે કે ભાઈ જેને ઓર આના કરતા પણ એ અષ્ટાંગ યોગમાં ઓર વધારે આગળ પ્રવૃત્ત થયેલા હોય. તમને ખ્યાલ હોય તો 6ઠ્ઠા અધ્યાયમાં ભગવાન આપણને અષ્ટાંગ યોગ જયારે સમજાવે છે, એ સમજાવવા પહેલા જ આપણને એમાં 2 ભાગલા પાડે છે તમારે. એક શું છે, એક નવયુવક સાધક તરીકે ભગવાન બતાવે છે કે ભાઈ હજી નવો આ સાધનામાં પોતે પ્રવૃત્ત થયેલો છે. અને એના માટે ભગવાન શું કે છે કે ભાઈ એની સાધના જ એનું કર્મ છે તમારે. અને એ સાધના દ્વારા જ પોતે પોતાની હજી કર્મમાં પ્રવૃત્ત થઈને ઇન્દ્રિય અને ઇન્દ્રિયોના વિષય ઉપર કાબુ મેળવવા માટે પોતે મથે છે તમારે. અને બીજો ભાગ ભગવાન શું બતાવે છે કે જે આપણે આગળ વધેલો છે તમારે, અથવા તો જેને થોડોક અભ્યાસ કરી લીધેલો છે અને એને પોતાની ઇન્દ્રિય અને ઇન્દ્રિયોના વિષય ઉપર કાબુ મેળવવામાં ઘણે ખરે અંશે સફળતા પ્રાપ્ત કરી લીધેલી છે. અને એ જ અષ્ટાંગ યોગમાં છે આપણે કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ અને પ્રત્યાહાર. એટલે કે આ 5 સ્ટેજમાં હજી જે પોતે પડેલો હોય તમારે, એને આપણે ભગવાન કહે છે કે નવયુવક સાધક છે તમારે. અને જેણે આ પ્રત્યાહાર લેવલ પછી જયારે હજી આગળ વધે છે તમારે, એટલે કે ધરણ, ધ્યાન અને સમાધિ લેવલ સુધી પહોંચવાની કોશિશ કરે છે અને ત્યાંથી વિચલિત થાય છે. તો 41મો શ્લોક કોના માટે એપ્લાય થાય છે કે જે હજી આ 5 સ્ટેપમાં જ હજી અટકેલો છે તમારે, એમાંથી જ હજી આગળ નથી વધ્યો તમારે. અને આ 42મો શ્લોક એના માટે એપ્લાય થાય છે કે જેણે આ 5 સ્ટેપ ક્રોસ કરીને 6ઠ્ઠા, 7મા અથવા 8મા સ્ટેપમાં ક્યાંકથી પોતે ત્યાંથી વિચલિત અથવા તો પતિત થયેલો છે. તો એટલે ભગવાન કહે છે કે અથવા જે દીર્ઘ યોગાભ્યાસ પછી, દીર્ઘ યોગાભ્યાસ એટલે કે થોડો ઓર હજી એડવાન્સ છે તમારે. અને ત્યાંથી 6ઠ્ઠા, 7મા કે 8મા સ્ટેપમાં ત્યાંથી પતિત થાય છે અથવા વિચલિત થાય છે અથવા તો પદભ્રષ્ટ થાય છે. તો ભગવાન કહે છે કે એવા અધ્યાત્મવાદી કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. અહીંયા જ્ઞાનવાન એટલે કે શું? આધ્યાત્મિક જ્ઞાનવાન હોય છે. અને આટલું ઉચ્ચતર જ્ઞાન એ લોકોએ પ્રાપ્ત કરેલું હોય છે. અને પણ ખાલી 1-2 પેઢી નહીં, એ લોકોની પેઢી દર પેઢી છે ને આ જ્ઞાનમાં પોતે પ્રવૃત્ત હોય છે તમારે. એટલા માટે કહે છે કે એવા કુળમાં જન્મ પામે છે જે અતિશય જ્ઞાનવાન હોય છે. અને ખરેખર આ જગતમાં આવો જન્મ પામવું અત્યંત દુર્લભ છે. ડેફિનેટલી આપણે મસેલા પ્રભુપાદજીનો બી દાખલો લઈ શકીએ. અને જેમ આપણે પુષ્ટિ માર્ગ હોય છે ને, પુષ્ટિ માર્ગમાં જેમ આપણે હવેલીમાં બાવાશ્રી હોય, બેટીશ્રી હોય, આપણે વહુશ્રી હોય તમારે, તો એવા કુળમાં પણ જો આપણે જન્મ પ્રાપ્ત કરીએ ને, એ પણ આપણે કહીએ ને કે વલ્લભાચાર્યનો જ આપણા કુટુંબનું કે પરિવાર ને બધું એમાં આપણને પ્રાપ્ત થયેલું હોય, તો એ પણ આવા કાંઈક એવા કઈ ને કે ભાઈ એટલા આપણે કહીએ ને કે મોટા પુણ્ય કર્યા હશે ત્યારે જઈને આવા કુળમાં આપણને જન્મ પ્રાપ્ત થાય કે જે આપણા પેઢી દર પેઢી આ જ્ઞાનમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય. અને આપણે પણ એમાં ઓટોમેટિકલી નાનપણથી જન્મતા વેત જ એમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ તમારે. તો આવો જન્મ પણ જેમ ભગવાન કહે છે ને કે અત્યંત દુર્લભ છે. જસ્ટ એક એક્ઝામ્પલ રૂપે આપણે સમજીએ તો આવી રીતે આપણે પણ ભગવાનને એવી જ પ્રાર્થના કરવાની છે કે ભાઈ અત્યારે જે કાંઈ પણ હું કરું છું તારે એ તમે બધું યાદ કરો. જે કાંઈ પણ મારા પાપ જે બધા થયેલા છે એ બધા પણ તમે મારા બાળીને ભસ્મ કરો. અને મને મારી જે યાત્રા જે છે, મારા આત્મકલ્યાણની જે યાત્રા છે, ભગવાનના ધામ સુધી પહોંચાડવાની જે યાત્રા છે, તમે બધો મારા ઉપર કૃપા કરીને તમે જે વિઘ્ન આવે એને તમે પાર પાડો. એટલે કે આવા ભાવથી આપણે શરણાગતિ લઈએ તો ભગવાન એના પ્રતિસાદ રૂપે પણ આપણને ભગવાન કહે છે 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કે સર્વ પ્રકારના ધર્મોનો પરિત્યાગ કર અને મારી શરણમાં આવી જાઓ. એટલે કે આવો ઉત્કટ ભાવ આપણે પ્રગટ કરવાનો છે ભગવાન પ્રત્યે. આવા ભાવથી આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. આવા ભાવથી આપણે ભગવાનને સમર્પિત કરવાના છે પોતાની જાતને. તો ભગવાન તો આપણને કહે છે કે હું તારા સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. અહીંયા પણ ભગવાન આપણને એક જાતની ગેરંટી આપે છે. આવી સરસ મજાની જો ભગવાન ગેરંટી આપતા હોય, સરસ મજાની ભગવાન આપણા ઉપર કૃપા કરતા હોય, તેનો આપણે લાભ શું કામે ન લઈએ તમારે. હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભાઈ આ જ્ઞાન જે છે આપણને ક્યાંથી પ્રવૃત્ત થઈ શકે તમારે.
આટલું સરસ જ્ઞાન, આટલી સરસ સ્મરણ શક્તિ, આટલું સરસ આપણે શરણાગતિ ભગવાનની જો પ્રાપ્ત કરી લઈએ તો એના સંદર્ભમાં જેમ આપણે ભગવાન આપણી બે રીતે આપણે જવાબદારી લે છે, અથવા તો બે આપણી માટે આપણી પાસે રસ્તા રહેલા છે. સૌથી પહેલા તો આપણે જે સાધુ સંતો ગુરુજનો એ બધા છે એનો આપણે સાથ સંગાત કેળવીએ. આપણે સદભાગી હોઈએ તો આવા ગુરુનો આપણને સંગાત મળે, આપણી શરણાગત સ્વીકારા થાય. કારણ કે ગુરુ પણ જે છે આપણે ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. તમારે શાસ્ત્ર પ્રમાણે આપણે ગુરુ અને ભગવાન વચ્ચે, આપણે આવા આધ્યાત્મિક ગુરુ વચ્ચે એટલો તફાવત ન સમજવો જોઈએ. અને જેવા ભાવથી આપણે ભગવાનની સેવા કરતા હોઈએ એવા જ ભાવથી આપણે આવા ગુરુની પણ સેવા કરવી જોઈએ. અને ડેફિનેટલી આપણા જે શાસ્ત્ર જે છે એનો પણ આપણે સહારો લેવાનો છે. કારણ કે શાસ્ત્ર જે છે એ જ આપણને માર્ગદર્શન આપે છે, એ જ આપણને સાવચેત કરે છે, એ જ આપણી દોરવણી કરે છે અને એ જ આપણને આગળ વધારે છે. શાસ્ત્ર સિવાય આપણે ક્યાંય આગળ ન વધી શકીએ. અને આવા જે ગુરુજનો હોય એ પણ આવા શાસ્ત્રના સંદર્ભમાંથી લઈને આપણને આ બધું જ્ઞાન આપણને આપતા હોય અને એનું આચરણ પણ એવું જ હોય તમારે. તો ડેફિનેટલી આ બધા વૈદિક જ્ઞાન જે છે આપણી સમજણ અને આપણી બુદ્ધિ પ્રમાણે, આપણી લાયકાત પ્રમાણે આપણે એને ઓટોમેટિકલી આપણી અંદર ગ્રહણ નથી કરી શકતા. આપણે લેવલ 1 લેવલ 2 માં ઘણું બધું આના માટે ડિસ્કસ બી કરીએ છીએ કે આપણામાંથી ઘણા લોકોએ ભગવદ્ ગીતાની પહેલા જોઈ હશે, સાંભળી હશે, વાંચ્યું હશે અને ઘણું બધું આપણે ગ્રહણ પણ કરવાની કોશિશ કરી હશે, પણ નથી સમજાતી, નથી ઊંડે ઉતરતી, નથી આપણી બુદ્ધિમાં ઉતરતી. અને જાવી રીતે આપણને અત્યારે નમાનિષ્ઠા દાસ પ્રભુજીના આપણે એના માર્ગદર્શન અને આપણે આયોજન હેઠળ જે આપણે સરસ રીતે આપણે સાયન્ટિફિક લેવલથી લેવલ 1, 2, 3, 4, 5 કરીને આપણે આગળ વધીએ છીએ. તો આપણે આધ્યાત્મિક આટલા વર્ષો સુધી આપણે જેટલી પ્રગતિ નહોતી કરી જેટલી પ્રગતિ આપણે છેલ્લા 5 વર્ષમાં આપણે ઘણી બધી કરેલી છે. આપણે આ વાતની સાથે મારા ખ્યાલથી જેટલા અત્યારે પાર્ટિસિપન્ટ છે બધા આપણે સહમત થશે. આપણે ઇન્ડિવિજ્યુઅલી પૂછવા જશું એટલો સમય નથી આપણી પાસે, પણ જો આનાથી કોઈ આપણે વિરોધ કરતા હોય તો મને કહો. શું કહે છે મનીષા પ્રભુજી? ચોક્કસ સહમત. ડેફિનેટલી સાચી વાત છે. આપણે પ્રભુજી બીજો પોઈન્ટ પ્રભુજી. તમે મને પૂછ્યું ને કે અમરીશનાથ મારા માટે કઈ કહેવું તો સવારે આપણે ચર્ચા થઈ હતી વિવેક બાબતની ને બધાએ આપને પ્રૂફ આપ્યું હતું. એ રીતે આ જે આપણે શ્લોક લીધો ને એમાં પણ એ જ છે આત્મજ્ઞાનનો. આપ પુષ્ટિ માર્ગનું કરો છો અને એમાં જ જન્મ લીધેલો છે. આપણા પરિવાર માટે પણ એ જ છે. હરે કૃષ્ણ પ્રભુજી, બહુ નથી કહેવું મારે. હરે સાચી વાત, ધન્યવાદ પ્રભુજી, સાચી વાત છે. કહું ને હું નાનો હતો ને, મારે લગભગ કદાચ 5-7 વર્ષની જ ઉંમર હશે. ભગવદ્ ગીતા મેં ત્યારે પહેલી વાર જોઈ અને મમ્મી મને ખાલી શું છે હાથમાં ભગવદ્ ગીતા આપી. હું તો હજી જયારે સ્કૂલમાં ને તો કકોય પૂરો નહોતો આવડતો, આપણે કહી શકીએ. તમારે વાંચવાની તો વાત જ અલગ છે, પણ મમ્મીને પણ ખબર જ હતી તમારે કે ભાઈ એને ભગવદ્ ગીતા વાંચી તો શકવાનો જ નથી. પણ મને શું, એમાં આપણે ખોલીને જે કલરફુલ ફોટા આવતા ને તમારે અર્જુનનો, ભગવાનનો, રથનો, બાણનો, એ બધા ફોટા જોવા મને બહુ ગમતા તમારે. તો મમ્મી કે તને જે જમતું હોય તો મને તું જો, બસ ખાલી હું ભગવદ્ ગીતા હાથમાં લેતો. તમારે મમ્મી સેવા કરતી હું ભગવદ્ ગીતા લઈને બેઠો તમારે બસ અહીંયા. એટલે કે ને કે કાંઈક ને કાંઈક એવી આપણી ચેતના હોય, કોઈક ને કોઈક નિમિત્ત બને અથવા તો કોઈક ને કોઈક એવી આપણને સાધન સગવડ ઉપલબ્ધ થાય કે જેથી કરીને આપણી ચેતના તરત જાગૃત થઈ શકે. તમારે આ શાસ્ત્રના સંદર્ભમાં પણ ઈ જ છે. કાં તો આપણને આવા ગુરુનો આપણને સાથ મળે, સહકાર મળે અને એના દ્વારા આપણે આ જ્ઞાનને આપણે ગ્રહણ કરી શકીએ, સમજી શકીએ. અને બીજો રસ્તો એ છે કે ડેફિનેટલી ભગવાન તો આપણા હૃદયમાં રહેલા જ છે. આપણને જે ચતુશ્લોકી ગીતા છે એમાં ભગવાન આપણને કહે છે 10મા અધ્યાયના 8, 9, 10, 11માં કે હું દરેકના હૃદયમાં રહેલો છું અને અંધકારમય અજ્ઞાનને દૂર કરું છું અને જ્ઞાનમય દીપક પ્રગટાવું છું. તમારે તો ડેફિનેટલી આપણે પણ શું છે આવા સમસ્ત રાગ અને દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરીને અને તેમને વશમાં રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પ્રાપ્ત કરી શકે છે. એકચ્યુઅલી જો આ બધી છે ને બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ છે. આપણે ભગવાનને પ્રાપ્ત કરવા હોય ને તો આપણે સંપૂર્ણ રીતે આપણે ઇન્દ્રિયનો, વિષયોનો ત્યાગ કરવો જ પડશે અને આપણી અંદર છે ને સંયમની અગ્નિ આપણે પ્રગટાવવી જ પડશે. તમારે સૌથી પહેલા આપણે ઇન્દ્રિયના સંયમની અગ્નિ પ્રગટાવીને આપણા ઇન્દ્રિયોના વિષયોનો આપણે એમાં એને હોમી દેવાના છે. એ જ આપણો યજ્ઞ છે. તમારે આપણે યજ્ઞની સીધી સાદી સરળ ભાષા એ જ છે. આપણે પછી શું છે, જે આપણે કર્મ કરીએ છીએ એમાં આપણે નિષ્કામ કર્મથી આપણે આગળ વધવાનું છે. અને નિષ્કામ કર્મની પણ આપણે જો સીધી સાદી સરળ ભાષા લઈએ તો કે ભાઈ જે કાંઈ પણ કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય ભગવાન થકી, ભગવાન દ્વારા, ભગવાન માટે આપણે પ્રવૃત્ત થયેલા છે. બસ
અથવા તો જે કાંઈ પણ બુદ્ધિ હોય આપણામાં એ ભગવાને જ આપણને આપેલી છે, એટલા માટે આ કાર્ય કરી શકીએ છીએ. જે કાંઈ પણ ફળ પ્રાપ્ત થાય છે ભગવાન તારી કૃપા છે, અદરવાઇઝ મારામાં કોઈ ફળ પ્રાપ્ત કરવાની શું લાયકાત છે તમારે, એ ભગવાનને આપણે અર્પિત કરવાનું છે. આવી નાની નાની અન્ડરસ્ટેન્ડિંગ થી આપણે ચાલીએ ને તો આ નિષ્કામ ભાવ પણ છે ને આપણે બહુ સરળતાથી અને સહજતાથી આપણે એમાં આગળ વધી શકીએ છીએ. બાકી જો આપણે કહીએ ને કે મોટો પહાડની જેમ આપણે એને પ્રોબ્લેમ સમજીને બેસીએ અને હવે આટલો મોટો પહાડ હું ક્યારે ચડીશ, કેવી રીતે ચડીશ, મારામાં તો મને ચડતા આવડતું નથી, તો પછી કોઈ સોલ્યુશન નહીં મળે. આપણે જેમ હોય ને બધા પ્રોબ્લેમ નાની નાની ભાગમાં આપણે વિભાજિત કરીએ. તમને ખ્યાલ છે આપણે ડ્રોઈંગ અથવા પેઇન્ટિંગ શીખવાડતા હોય ને તમારે, અમે જસ્ટ ખાલી મને પોતાને શોખ નથી પેઇન્ટિંગ અથવા ડ્રોઈંગનો, પણ મારી વાઈફને છે ને પેઇન્ટિંગ અને ડ્રોઈંગનું સારું એવું આમ શોખ છે તમારે, અને ઘરે બેઠા બેઠા કંઈક ને કંઈક કરતી રહેતી હોય તમારે. એના હેન્ડરાઇટિંગ બી બહુ સારા છે, મારા હેન્ડરાઇટિંગ બી નથી સારા એટલા. તો એ લોકો શું કરે, આપણે જેમ કે ઓલા કોઈ પણ એક પેઇન્ટિંગ ડ્રો કરવું હોય ને એ પેલું નાના નાના સ્ક્વેર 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 બધું આવે તમારે. એમાં એક સ્ક્વેરમાં આટલું પૂરો, બીજા સ્ક્વેરમાં આટલું પૂરો, ત્રીજામાં આટલું પૂરો. માની લો એક આપણે ભગવાનની પેઇન્ટિંગ બનાવી છે, આપણને ભગવાન શ્રી કૃષ્ણનું ચિત્ર આપણે દોરી ન શકીએ, પણ એક એવો સ્ક્વેર વાળો બ્લોક એવો આવી જાય કે જેમાં કહે ને કે 1,00,000 નાના નાના સ્ક્વેર હોય તમારે. હવે 1,00,000 નાના નાના સ્ક્વેરમાં તમને જે કીધું હોય એટલું તમે કરી દો અને બધું કમ્પ્લીટ કરો તો આખું સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણની આપણે છબી તમારી સામે આવી જાય તમારે. ઘણા લોકો પ્રેક્ટિકલી આ કરતા બી હશો તમારે. તો એવું જ છે, આપણે કોઈ પણ ચીજને મોટો પ્રોબ્લેમ ધારીને કરશું ને તો એ આપણે સોલ્વ નથી કરવાનો, પણ એવા નાના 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 ચોસલા બનાવી અને આપણે એને કરીએ તમારે, કેવું સરસ મજાનું થઈ ગયું તમારે. આવો નિષ્કામ કર્મયોગ પણ આપણે એપ્લાય કરવામાં આવી રીતે જો કરીએ તો આપણે આગળ વધી શકીએ. તો આને પછી બીજું અલ્ટિમેટ છેલ્લું સ્ટેપ શું છે, આ બધું જ્ઞાન ને બધું પ્રાપ્ત થયેલું હોય તો આપણે અલ્ટિમેટલી ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવાના જ છે. એટલે કે સૌથી પહેલું આપણે ઇન્દ્રિયોના વિષય ઉપર કાબુ મેળવવાનો, સંયમની અગ્નિ પ્રગટાવવાની, સંયમમાં આપણે થોડું ઘણું આપણી સહનશક્તિ પણ કેળવવાની છે. પછી એ રીતે આપણે જ્યારે જેમ જેમ આપણે ઇન્દ્રિય વિષય ઉપર કાબુ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરશું, નિષ્કામ કર્મયોગ આપણે ઓટોમેટિકલી આગળ વધશે. અને આ બેની સાથે આપણે કહીએ ને કે ભક્તિ તો આપણે સાથે જ આવવાની છે, પછી ભક્તિ પાછળ જ છૂટવાની તમારે. કારણ કે આટલી સમજણ મળી ગઈ હોય, આટલું ઊંડું જ્ઞાન મળી ગયું હોય તો ભક્તિ શું આપણને છોડવાની છે તમારે? ભક્તિ તો ઓર આગળ વધશે તમારે, ઓર જલ્દી ફાસ્ટ ચાલશે તમારે. આપણે તો આ રીતે આપણે સમજી શકીએ કે આ 2-3 પાસા છે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના. આ બધા પાસાને આપણે આસ્તે આસ્તે થોડા પ્રયાસો કરતા રહીએ ને, આપણી યાત્રા બહુ સહજ થઈ જાય તમારે, અને આપણે આરામથી આપણે આગળ વધી શકીએ. તો આ રીતે આપણે ઓલમોસ્ટ અહીંયા 18મો મંત્ર પણ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શિલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમઃ દાસ બાપુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન મળ્યું, મને જે વાંચા મળી, મને જે શબ્દ મળ્યા, એના માટે હું એમનો કૃતજ્ઞ છું. એમનો પાડું છું, એમનો ધન્યવાદ માનું છું. અને ભગવાને મને નિમિત્ત બનાવ્યું આ જ્ઞાન પ્રદાન કરવામાં, એના માટે પણ હું એમનો કૃપા માનું છું. સાથે સાથે એમ લોકોની ક્ષમા બી ચાહું છું કે ક્યાંક મારી કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈક મેં ભૂલ કરી હોય, અથવા તો સમજાવવામાં કંઈક પાછળ પડ્યો હો, તો એ બધાની ક્ષમા માંગુ છું. ભગવાન શ્રી કૃષ્ણની, શિલા પ્રભુપાદજી અને નમન સદાસ પ્રભુજીની, સાથે સાથે આ બધા ભક્તોની પણ હું ક્ષમા ચાહું છું. ક્યાંય ખૂબ પાછળ પડ્યો હોય, આપણા પ્રશ્નોનો સંતોષકારક જવાબ ન આપી શક્યો હો, અથવા તો આપની કોઈક કન્ફ્યુઝન અથવા આપનો કોઈ ડાઉટ હોય ક્લિયર ન કરી શક્યો, તો એના માટે પણ ક્ષમા ચાહું છું. અને મને આપને કેવી આત્મનિવેદન કરીને સંપૂર્ણ રીતે પોતાને આપને સમર્પિત કરીને આપ સર્વેની ક્ષમા ચાહું છું, ક્યાંય મારી ભૂલ થઈ ગઈ હોય તો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય. શ્રી દાદા ગોવિંદ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ સર. પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી, હરે દંડવત કૃષ્ણ પ્રણામ. પ્રભુજી, દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી. આ હરે રીતે કૃષ્ણ આપણું પ્રભુજી. અહીંયા ઈશોપનિષદ પુસ્તક કમ્પ્લીટ થાય છે, લેવલ 3 નું. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, કોઈનું કઈ શેરિંગ ડિસ્કશન હોય તો કહી શકો છો. આરતી માતાજી શું લખે છે? ઓકે, એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે આરતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ.